नमो नमो सिद्धानं नमो आयरिहाण नमो वज्जायण नमो लोये सव्वसाहुण एषो पंच नमुकारो सब पाव पनाशनो मंगलानं च सर्वेशं परमोहि मंगलं मंगलं भगवान वीरो मंगलं गौतम प्रभो मंगलं स्थूली भद्राद्या जैनो धर्मोस्तु मंगलं ओंकारं बिंदु संयुक्तं नित्यं जायन्ति योगिना कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः शान्तः प्राज्ञवरो वक्ता गच्छाधीश सुसंयमी चूरीश्वरो गुणाब्देश्या संगवृद्ध्यै सनोद्यमी शारदा शारदाम्भोज वदना वदनाम्भुजे सर्वदा सर्वदा अस्माकं सन्निधिं सन्निधिं कुर्यात् अज्ञानतिमिरान्धानां ज्ञानाञ्जनशलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। गुरुदेव ने अपने ત્યારે વિનંતી બધા આગળ આવી જજો, પછી વચ્ચે થી છે ને આપણે કોઈને કહેવું ન પડે કે કોઈ પણ માર્ગદર્શનની અંદર આરતી શિબિર ની અંદર કોઈ પણ આધ્યાત્મિક આગળ આવી જજો। આપણે બધા પૂજ્યશ્રીને વિનંતી કરીએ, હે ગુરુદેવ, હે મહોદય સાગર મહારાજ સાહેબ, આપ 45 આગમના જાણકાર છો, જ્ઞાનની ગંગા એવી રીતે અમારી ઉપર વરસાવો કે અમારા હૃદયની અંદર આ જ્ઞાન જીન શાસન અને ધર્મ અમારા હૃદયની અંદર પરસે અને અમારા હૃદયની અંદર પણ અમારા આત્માનો મહોદય થાય, ધર્મ અને જ્ઞાન અમારા આત્માની અંદર ઉતરે અને છેલ્લે આજે આનંદ રત્ન મહારાજ સાહેબનો પ્રથમ વર્ષ જયારે દીક્ષા નીતિ નો હોય ત્યારે અમારો અંતર આનંદમય બને, સર્વ સુખમય બને, પ્રેમ અને પછી આપણા હૃદયની અંદર આનંદ ઉત્પન્ન થઈ અને પરમ સુખને આપણે પામીએ, સિદ્ધ ગતિને આપણે પામીએ, એવી ગુરુદેવને વિનંતી કરીએ કે આજની આ બીજો સેશન સાહેબ અમે આપને વિનંતી કરીએ છીએ કે અમારા જીવનની અંદર અમારા આત્માની અંદર એક સરસ મજાનું ઉજાગર અને મહોદય થાય એવી આપને વિનંતી કરીએ છીએ અને આગળની અંદર આપણે આટલું જ કોલ આપવાનું છે કે સાહેબ જ્યારે આપનું સેશન હશે ત્યારે અમે અચૂક ને અચૂક હાજરી આપશું ને આપશું એવું આપણને કોલ આપવાનું છે। આજે આપશું, દર મહિને એક સેશન થતું જશે ને ક્યારેક ને ક્યારેક આપણા હૃદયની અંદર આપણા આત્માની અંદર કોઈ ને કોઈ ધર્મનું બીજ આવશે, તો એવી જ આપણને આજે ગુરુદેવને કોલ આપવાનું છે કે ગુરુદેવ અમારા આત્માનું આપ ઉદ્ધાર કરો। ॐ नमो जिनाणाम् ॐ नमो जिनाणाम् शरणाणाम् शरणाणाम् मङ्गलाणाम् मङ्गलाणाम् लोकोत्तमाणाम् लोकोत्तमाणाम् ग्रां रीं रुं रैं रं रः ग्रां रीं रुं रैं रं रः अशिया उषा अशिया उषा त्रैलोक्यललाम भूताय त्रैलोक्यललाम भूताय शूद्रोपद्रव शमनाय शूद्रोपद्रव शमनाय अर्हते नमः स्वाहा अर्हते नमः स्वाहा हरिहंत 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 ॐ ऐं नमः ॐ ऐं नमः ॐ ऐं नमः ॐ ऐं नमः ॐ रीं नमो नारायणस्य
ह्रीं नमो नारस ओम ह्रीं नमो नारस ओम ह्रीं नमो नारस सहजानंदी सिद्ध स्वरूपी सहजानंदी सिद्ध स्वरूपी अविनाशी हूँ आत्मा छो अविनाशी हूँ आत्मा छो देह मरे छे हूँ नथी मरतो देह मरे छे हूँ नथी मरतो अजर अमर हूँ आत्मा छो अजर अमर हूँ आत्मा छो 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 सहजानंदी सिद्ध स्वरूपी सहजानंदी सिद्ध स्वरूपी अविनाशी हूँ आत्मा छो अविनाशी हूँ आत्मा छो आनंद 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 घन हूँ आत्मा छो आनंद घन हूँ आत्मा छो सहजानंदी दिव्यानंदे सहजानंदी दिव्यानंदे परमानंदी आत्मा छो परमानंदी आत्मा छो अनंत ज्ञानी अनंत दर्शनी अनंत ज्ञानी अनंत दर्शनी अनंत शक्तिमय आत्मा छो अनंत शक्तिमय आत्मा छो देह इंद्रिय मन बुद्धि भिन्न हो देह इंद्रिय मन बुद्धि भिन्न हो चिदानंद धन आत्मा छो चिदानंद धन आत्मा छो आदि व्याधि उपाधि रहित हो आदि व्याधि उपाधि रहित हो निरुपाधिक हूँ आत्मा छो निरुपाधिक हूँ आत्मा छो काम क्रोध मद मोह मुक्त हूँ काम क्रोध मद मोह मुक्त हूँ निर्विकारी हूँ आत्मा छो निर्विकारी हूँ आत्मा छो प्राणी मात्र नो परम मित्र हूँ प्राणी मात्र नो परम मित्र हूँ प्रेम अमृतमय आत्मा छो प्रेम अमृतमय आत्मा छो समता रस नो सागर हूँ तो समता रस नो सागर हूँ तो चिदानंद घन आत्मा छो चिदानंद घन आत्मा छो परम महोदय पद अभिलाषे परम महोदय पद अभिलाषे आनंद घन हूँ आत्मा छो आनंद घन हूँ आत्मा छो बोलो आत्मा छो हो आत्मा छो आत्मा छो हो आत्मा छो हो आत्मा छो हो आत्मा छो हो आत्मा छो सहजानंदी सिद्ध स्वरूपी सहजानंदी सिद्ध स्वरूपी अविनाशी हूँ आत्मा छो अविनाशी हूँ आत्मा छो आत्मा ज्ञान भवं दुःखं आत्मज्ञानेन हन्यते ध्यान साध्यं मतं तच्च तद्ध्यानं हितमात्मना फर्स्ट ऑफ ऑल एज प्रीवियस सेशन वी शैल लिसन फ्यू सेंटेंस इन इंग्लिश
And then in our national language, Hindi. First of all, I would like to ask a question to you. And you have to give answer with your raising your finger. Question is, what is the root cause of our all kinds of miseries? Understood? Question, what is the root cause of all kinds of miseries or unhappiness in our life? You answer. हमारे जीवन में जो भी दुख है, तकलीफें हैं, उनका मूल कारण क्या है? मूल कारण, root cause. Expectation. चलो एक जवाब, माने अपेक्षा. Expectation. और कर्म. Number two, three. Answer number three. What is the root cause of? What is the root cause of karma? What is the root cause of expectation? Why? There are so many expectations in our life. Attitude. Negative attitude. Not only your attitude. From here. Right? Ignorance. Ignorance about our dear self. Very good, very good. Very correct answer. Ignorance of our real self. समझ में आया? हमारी असली पहचान क्या है वो हमें पता नहीं है, इसका हमें अज्ञान है और वही वास्तव में रूट कॉज है. जैन शासन के महान ज्योतिर्धर कलिकाल सर्वज्ञ कौन बोलो? एम चंद्राचार्य भगवान. योग शास्त्र नाम के ग्रंथ रत्न में जो मैं अभी श्लोक बोला ना प्रारंभ में, उसमें यही रूट कॉज बता रहे हैं, मूल कारण. फिर बाय कारण दूसरे कारण और अनेक हो सकते हैं, लेकिन रूट कॉज, जैसे समझो कि किसी के घर के आंगन में बब्बुल, बब्बुल माने बावल जिसको कहते हैं, उसका पेड़ खड़ा है और उसके नुकीले कांटे हमारे पांव में चुभ रहे हैं, तो उसको दूर करने के लिए समझो कोई क्या करता है, झाड़ू लेकर के आंगन को साफ करता है, वो कांटों को दूर करता है. लेकिन क्या ये परमानेंट उपाय है? अथवा कोई दूसरी व्यक्ति, क्या दूसरा व्यक्ति क्या करे, कुल्हाड़ी लेकर के डालियां काटने लगे तो भी वो हमेशा के लिए परमानेंट सॉल्यूशन नहीं है. परमानेंट सॉल्यूशन क्या है? उस पेड़ को रूट से ही, मूल से ही उखाड़ लिया जाए अगर, तो ही वो परमानेंट उसका सॉल्यूशन हो सकता है. इसी प्रकार से हमारे जीवन में जो भी दुख है उनका रूट कॉज या बताते हैं कि हमारे असली स्वरूप का अज्ञान, हम कौन हैं वास्तव में. कोई कहेगा मानो कि भाई पैसे की कमी है इसीलिए हमको दुख है, तो वो वास्तव में रूट कॉज है क्या? पैसे की कमी कितनी भी हो फिर भी आदमी प्रसन्न आनंदित रह सकता है कि नहीं? ऐसा कोई उदाहरण आपको जैन शास्त्रों से याद है कि पैसे तो बहुत लिमिटेड थे? हाँ, विदाउट मनी हैप्पीनेस फॉरएवर परमानेंट हैप्पीनेस, इटरनल ब्लिस. चलो संसारी जीवों में भी ऐसा कोई उदाहरण ख्याल में है कि जिनके पास पैसे तो बहुत लिमिटेड थे, आज कमाओ और आज खाओ, कल के लिए नो बैलेंस, और फिर भी उनकी जो उनका आनंद था, उनकी जो हैप्पीनेस थी, उनकी प्रशंसा किन्होंने की? भगवान, भगवान महावीर स्वामी ने की. किनके आगे की? श्रेणी महाराज के आगे. तीसरे किसी को खिलाना था, साधर्मी की भक्ति करनी थी, उसके लिए भी बैलेंस नहीं, उसके लिए भी धंधा नहीं बढ़ाते थे, बारी बारी से क्या करते थे, ऑल्टरनेटिव उपवास करते थे दोनों, और फिर उसके उसमें से जो बचता उससे साधर्मी की भक्ति करते थे. माने उनके पास पैसा स्वेच्छा से उन्होंने परिग्रह का परिवहन ही कर लिया था, संतोष गुण को आत्मसात कर लिया था, और उनका आनंद ऐसा था कि भगवान महावीर ने कहा कि हे मगध सम्राट सैनिक, अगर तुम्हारे पूरे मगध का साम्राज्य भी इसको तुम दे दो तो भी इसकी जो
असामायिक माने क्या, समता, शांति, आनंद, उसको तुम खरीद सकते नहीं हो, क्योंकि वो तो आत्मा का गुण है। वो रुपया तो क्या हीरा जवाहरात से भी खरीदा नहीं जा सकता है। बराबर है, तो पैसे की कमी किसी को लगता है मेरे पास इतने हैं, इतने लाख हो जाए, इतने करोड़ हो जाए, इतने अरब हो जाए तो मुझे हमेशा के लिए आनंद मिल जाए, लेकिन वो विचारधारा सम्यक नहीं है। कोई रोगी व्यक्ति है, बीमार है, उसको होता है कि अगर मेरी बीमारी दूर हो जाए तो बस मुझे हमेशा के लिए आनंद मिल जाए, लेकिन वो भी विचारधारा सम्यक है क्या? बीमारी होते हुए भी प्रसन्नता हो सकती है। थर्ड स्टेज का कैंसर था हमारे कच्छ नानी तुम्बड़ी के, कौन, संगवी संग्रत्न गुरुजी भाई साहब से गाँव में थर्ड स्टेज का कैंसर था। और हमारा चतुर्मास भी अहमदाबाद में उसी समय में था। उनके उपास्य से 2 मिनट के रास्ते पे उनका बंगला घर था, सिद्ध चक्रिश का नाम था। और कई बार मांगलिक सुनाने के लिए जाने का होता था, कभी गोत्री के लिए जाने का होता था। एक बार उन्होंने मुझे विचित्र प्रश्न किया कि महाराज साहब, मुझे ये पांव में तीसरे स्टेज का कैंसर है, वो अच्छा कि बुरा, बोलो क्या जवाब देंगे? वैसे तो व्यवहार में तो कैंसर को खतरनाक बताया गया, इसका नाम सुन करके भी कांपने लग जाते हैं लोग, पसीना छूट जाता है, तो उसको अच्छा तो कैसे कहेंगे। फिर भी ये बड़े समझदार श्रावक थे, इसलिए प्रत्युत्तर देने की बजाय मैंने सामने उनको प्रश्न पूछा। दुनिया की दृष्टि से तो खराब है, लेकिन आप जब ये प्रश्न पूछ रहे हैं तो चौकस आपके मन में कोई विशिष्ट विचारधारा होगी, तो जरा आप ही बताओ ना कि आपको क्या लगता है, अच्छा या बुरा। उन्होंने कहा, महाराज साहब मैं तो सोचता हूँ कि अच्छा है, इस दृष्टि से अच्छा है, कैंसर भी अच्छा है। थर्ड स्टेज में कैंसर होते हुए भी इनके चेहरे में कोई चिंता नहीं थी, मृत्यु का कोई भय नहीं था, प्रसन्नता थी, आनंद था, हैप्पीनेस थी। बरोबर, उन्होंने कहा कि देखो महाराज, एक दिन सबको जाना तो है ही, और कभी अचानक, आजकल तो नौजवानों को भी अटैक आ जाता है अचानक, रास्ते में चलते अकस्मात हो जाते हैं, और उस समय हमारी विचारधारा कैसी हो कुछ पता नहीं, अच्छी विचारधारा तो कम होती है अक्सर, तो क्या होता है मन में कुविकल्प ज़्यादा होते हैं, और ऐसी स्थिति में अगर हमारी प्राण छूट जाए, आयुष्य समाप्त हो जाए, तो अंते जैसी मति वैसी होती है गति। इससे तो अच्छा है कि मुझे नोटिस मिल गई है कि अभी तुम थोड़े दिन के ही या थोड़े घंटों के भी मेहमान हो सकते हो, इसीलिए वो पावर आता है ना बैटरी का, उसके ऊपर क्या लिखा होता है, एवर रेडी, एवर रेडी। हाँ, सहज रूप से सावधानी रहती है कि अभी कभी भी जाने का हो सकता है, इसीलिए मन में भी कोई बुरा विचार नहीं आना चाहिए। निरंतर नवकार महामंत्र का स्मरण मेरे मन में चल रहा है। हाँ, किसके प्रभाव से? इसी के प्रभाव से, इसीलिए जो होता है सो अच्छे के लिए। इसका मतलब क्या हुआ कि शारीरिक कोई बीमारी हो तो भी हम प्रसन्न रह सकते हैं, स्वस्थ रह सकते हैं। रूट कॉज क्या है हमारे सारे दुखों की, जड़ क्या है? आत्मा ज्ञान भवम दुखम। योग शास्त्र में कलिकाल शब्द आचार्य भगवान क्या कहते हैं, आत्मा ज्ञान, आत्मा वत्ता अज्ञान, यह संधि हो गई है, आत्मा ज्ञान में आत्मा का ज्ञान नहीं, आत्मा अज्ञानम, आत्मा ज्ञान भवम, भव माने उत्पन्न होना। हमारे जो दुख है सारे, उनका मूल कारण क्या है, आत्मा स्वरूप, अपने स्वरूप का अज्ञान, आत्मा ज्ञान भवम दुखम। क्योंकि हमारी दूसरा एक प्रश्न पूछू, हम सभी को आनंद क्यों चाहिए, दुख क्यों नहीं चाहिए, इसका क्या जवाब, बोलो। चाहे आप हो चाहे हम हो, बरोबर, चाहे आस्तिक हो चाहे नास्तिक हो, अरे चाहे युवान हो या वृद्ध हो, श्रीमंत हो या गरीब हो, सभी को आनंद ही क्यों चाहिए, क्यों किसी को दुख पसंद नहीं है, इसका क्या जवाब, बोलो, इधर से कोई बोलो। हाँ, दुख में पीड़ा है। हाँ, पीड़ा तो है, तो पीड़ा है तो है, इसमें क्या है, शाबाश, इन्होंने अच्छा अध्ययन किया है, अच्छा सत्संग किया है, अच्छी साधना की होगी लगता है, इसलिए राइट आंसर आता है, क्योंकि आनंद हमारा सभी का असली मूल स्वरूप है,
लेकिन अभी वर्तमान में वो अच्छादित है, ढका हुआ है, आवृत है। और हरेक पदार्थ हमेशा अपने मूल स्वभाव के प्रति सहज रूप से गमन करता रहता है। पानी है, उसका मूल नेचर क्या है? शीतलता, ठंडक देना, प्यास बुझाना, मैल धोना, ये सब इसका मूल गुण है, गुणधर्म बोलते हैं जिसको, स्वभाव है, नेचर है, प्रकृति है। लेकिन अगर अग्नि का निमित्त मिले उसको तो क्या होता है, उसकी जो सहज शीतलता है वो दब जाती है, ढक जाती है, विनष्ट नहीं होती है। जैसे वो निमित्त को दूर हटाएंगे तो अपने आप वो पानी धीरे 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 नॉर्मल टेम्परेचर में आ जाएगा, बराबर है। तो उसी प्रकार से हम सभी जो आत्मा हैं, यानी भगवंत अपने अनुभव से कहते हैं, असंख्य प्रदेश है हमारे आत्मा के, शरीर व्यापी हमारी हम आत्मा है। तो प्रत्येक आत्मा प्रदेश में अनंत आनंद समाया हुआ है सहज रूप से। जैसे शक्कर का टुकड़ा है, उसमें मिठास कहाँ पर है? अणु पर, प्रत्येक अणु परमाणु उसका मिठासमय है। इसी प्रकार से हम असंख्य प्रदेशी आत्म प्रदेश माने परमाणु जितना सूक्ष्मतम जो अंश उसको प्रदेश बोलते हैं यहाँ पर, तो असंख्य प्रदेशी हम आत्मा इस शरीर में व्याप्त हैं। उसके प्रत्येक आत्म प्रदेश में अनंत आनंद सहज रूप से है, ये हमारा नेचर है। अभी हमको मालूम भले नहीं है, लेकिन वास्तव में हमारा वही स्वरूप है, वो अभी दब गया है। जैसे अग्नि के निमित्त से पानी का की शीतलता दब जाती है, उसी प्रकार से हमारा जो आनंदमय आत्मस्वरूप स्वभाव है, सच्चिदानंद घन बोल, आत्मा को आनंद घन बोलते हैं। आनंद भी कैसे हमारा घन माने सॉलिड, पदार्थ के तीन फॉर्म होते हैं ना, सॉलिड, लिक्विड और वेपर, क्या बोलेंगे, गैस, चलो हाँ। तो हमारा आनंद कैसा होता है? आनंद तो वास्तव में चखा नहीं है साधु उसका, ऐसे फिर भी हैप्पीनेस जो स्थूल जिसको हम खुशी बोलते हैं, वो भी जरा से निमित्त मिला कि हमारी खुशी गायब हो जाती है, उसका बाष्पीभवन हो जाता है क्लोरोफॉर्म की तरह, इसलिए गैस जैसा है अथवा तो पानी जैसा है, डूल जाता है, तुरंत हम आग बबूले हो जाते हैं, गुस्से आ जाते हैं। जबकि हमारा वास्तविक स्वरूप तो कैसा है, ऐसा आनंद घन है कि चाहे कोई समय शरीर के टुकड़े टुकड़े कर दे तो भी हमारा आनंद उस शरीर भी कम नहीं होता है। आपको मालूम है ना, ऐसा भी एक दृष्टांत जैन शास्त्रों में आता है कि किसी ने कोई नास्तिक था, जैन धर्म का द्वेषी था, उसने 500 साधुओं को क्या किया, जैसे मशीन में गन्ने को अपने पीते हैं ना, उनका रस निकाल करके फिर पीते हैं, उसी प्रकार से 500 साधु भगवंतों को द्वेष बुद्धि से मशीन में पीला घानी, जिसको बोलते घानी में पीला खून के फव्वारे उठते हैं और मांस के टुकड़े और हड्डियां तो चूर चूर हो जाती हैं, और ऐसी स्थिति में बोलो क्या हुआ, क्या केवल ज्ञान हो सकता है क्या? सूक्ष्म भी क्रोध होता है ना भीतर में, सूक्ष्म भी वो भी केवल ज्ञान नहीं हो सकता है। सूक्ष्म भी क्रोध, मान, माया, लोभ, राग, द्वेष, कोई भी दोष का अंश मात्र भी जब तक भीतर में विद्यमान है तब तक केवल ज्ञान नहीं होता है। तो इसका मतलब क्या है, इनको केवल ज्ञान कब हुआ होगा? संपूर्ण रूप से क्षमता में वो स्थिर रहे होंगे तभी उनको केवल ज्ञान हो सका है। तो मूल बात क्या है अपनी, आत्मा ज्ञान भवम दुखम, जब उस आत्मा का अनुभव कर लेते हैं फिर चाहे हमारे शरीर का कोई कितने भी टुकड़े कर डाले फिर भी हम शरीर से भिन्न है, उसका अनुभव अगर हो जाता है तो दिन लोक में किसी की ताकत नहीं है कि हमें दुखी कर सके। हाँ, बाहर प्रतिकूलताएं खड़ी कर सके हमारे आगे पीछे, फिर भी भीतर से हमको दुखी कर सके ऐसी तीन लोक में किसी की ताकत नहीं है। अगर हमने अपने आनंद घन आत्म स्वरूप का अनुभव यानी एक्सपीरियंस कर लिया है तो, इसीलिए हेमचंद्राचार्य भगवान कहते हैं आत्मा ज्ञान भवम दुखम, आत्म ज्ञानेन हन्यते, हमारे सारे जो दुख हैं किससे दूर होंगे, आत्मा का ज्ञान
प्राप्त कर लेंगे। आत्मा का ज्ञान यानी ये सुन करके या पढ़ करके जो बोध होता है, बौद्धिक जो ज्ञान होता है, उसकी बात यहाँ पर नहीं है। अनुभवात्मक ज्ञान, एक्सपीरियंस ऑफ अवर रियल सेल्फ अगर हम कर लेते हैं, जिसको क्या बोलते हैं, एनलाइटनमेंट बोलते हैं, जिसको स्वानुभूति भी बोलते हैं, जिसको हिंदू लोग आत्म साक्षात्कार भी कभी बोलते हैं, तो हमारी असली वास्तव स्वरूप का अगर अनुभव हम कर ले तो ऐसी स्थिति हमारी भी हो सकती है। आज भी ऐसे विशिष्ट आत्म साधक हैं। मानो शरीर में कोई बीमारी है और कोई भक्त लोगों ने बहुत आग्रह किया ऑपरेशन करवाने के लिए, उनको तो वो भी उसकी भी पड़ी नहीं होती है, फिर भी कभी कभी भक्त लोग जो होते हैं वो आग्रह करते हैं, और मानो ऑपरेशन कराना है तो भी डॉक्टर को कहेंगे कि एनेस्थेसिया मत लेना, बेहोश मत करना, आपको जो करना हो चीरफाड़ करो इस शरीर की। हाँ, डॉक्टर भी लोग भी तैयार नहीं होते जल्दी, फिर भी आखिर उनको भी मानना पड़ता है, और डॉक्टर लोग भी आश्चर्यचकित हो जाते हैं, हमारे शरीर में छोटा सा कहीं घाव हो तो भी चीख निकल जाती है, और यहाँ पूरे पेट वगैरह शरीर के किसी भी अंगोपांग की वो चीरफाड़ करते हैं डॉक्टर लोग, और फिर भी सहज रूप से कभी कभी तो डॉक्टर के साथ बात करते रहते हैं, अपने शरीर का ऑपरेशन हो रहा है और उधर डॉक्टर के साथ आराम से बात भी कर सकते हैं, अगर शरीर से भिन्न हम जो आत्मा है उसका अनुभव हो जाए तो हमारी भी ऐसी स्थिति आज भी हो सकती है। तो आत्मा ज्ञान भवम दुखम आत्म ज्ञानेन हन्यते। अब फिर एक प्रश्न होता है कि फिर वो आत्मा का अनुभवात्मक ज्ञान कैसे हो सके, हाउ, बरोबर ना, वाई एंड हाउ, वाई का जवाब तो आया थोड़ा, के जवाब में कहते हैं ध्यान साध्यम मतम तच्च। आत्मा का एक्सपीरियंस, अनुभवात्मक ज्ञान, उसका उपाय क्या, उसका साधन क्या, ध्यान साध्यम मतम तच्च। माने वह माने आत्मा का अनुभवात्मक ज्ञान, वो ध्यान के द्वारा साध्य यानी सिद्ध किया जा सकता है, यानी उसका मूल मुख्य श्रेष्ठतम उपाय है। किसका उपाय है, आत्मा का अनुभव ज्ञान प्राप्त करने के लिए ध्यान ही मुख्य सर्वोपरि उपाय है। तत् ज्ञानं हितं आत्मना, इसीलिए ज्ञान ही आत्मा का के लिए परम हितकारी है। आप में से पूछ लूं, मैं ध्यान का अभ्यास कोई कर रहे हैं, शायद इधर ये करते होंगे, थोड़ा थोड़ा करते हैं क्या, हाँ ठीक है, वो जानने के लिए आप आए हैं, अच्छी बात है, जेनोलॉजी का लगता है कि अभ्यास करते होंगे थोड़ा बहुत, हाँ थोड़ा सत्संग करते होंगे, थोड़ा सद्वांचन करते होंगे, इसीलिए पूर्व में जो प्रश्न पूछे गए उनके उन्होंने सही सही उत्तर बताए। अभी उनकी आगे की जिज्ञासा है कि वो ध्यान किस प्रकार से, हाउ, किस प्रकार से हम कर सकते हैं। तो ध्यान के लिए पहले तो ध्यान है क्या चीज, ज्ञान की भी व्याख्याएं अलग अलग अपेक्षा से महापुरुष अलग अलग कई ढंग से करते हैं। एक मुख्य व्याख्या है ध्यानम निर्विषयम मन, हमारा जो मन है दिमाग, उसमें कोई भी विषय न हो, कोई भी विकल्प न हो, विकल्प शून्य, ऐसी हमारी चित्त की जो अवस्था, वो वास्तव में ध्यान है, जिसको मेडिटेशन भी कहते हैं अंग्रेजी में। और दूसरा इससे मिलता जुलता वर्ड कौन सा है, मेडिटेशन से मिलता जुलता, लेकिन वास्तव में दोनों में बहुत डिफरेंस है, बोलो, कॉन्सेंट्रेशन माने एकाग्रता, कॉन्सेंट्रेशन और मेडिटेशन दोनों में डिफरेंस है, बोलो, भिन्न है, लेकिन व्यवहार में कई बार एकाग्रता के लिए भी ध्यान शब्द का प्रयोग किया जाता है, क्योंकि कारण में कार्य का उपचार करके कभी कभी एकाग्रता को भी ध्यान कहा जाता है। भाई ध्यान से सुनो, मैंने बराबर एकाग्रता से सुनो, ध्यान से लिखो, ध्यान से पढ़ो, ध्यान से काम करो, वहाँ ध्यान का मतलब है एकाग्रता। लेकिन जो मेडिटेशन है वो उससे भी आगे का स्टेज है, भले कुछ क्षणों के लिए भी सही, हमारा मन एकदम शांत प्रशांत उपशांत हो जाए, कैसा हो जाए, जैसे मानो कोई सरोवर है उसमें एक भी तरंग नहीं है,
हाँ तो कैसा शांत पानी दिखता है, ऐसी हमारी चित्त की दशा जब हो, भले थोड़ी क्षण भर के लिए सही कि एक भी कोई विकल्प न हो, ऐसी मन की जो निर्विकल्प अवस्था उसको यहाँ ध्यान कहा गया है। और ऐसी दशा उसको प्राप्त करने के लिए भिन्न भिन्न उपाय कई प्रकार के बताए गए हैं, क्योंकि जगत के ध्यान करने वाले जीवों की कक्षा भी भिन्न भिन्न प्रकार की होती है। एक उदाहरण से स्मार्ट को समझे, शत्रुंजय गिरिराज की यात्रा करनी है, डाडा का दर्शन करने का लक्ष्य है, ऐसे चार व्यक्ति समझो हैं। एक व्यक्ति कहाँ खड़ा है, जय तलहटी जो है आगम मंदिर के पास वहाँ पर खड़ा है। दूसरा व्यक्ति कहाँ खड़ा है, गेटी बाग खड़ा है। तीसरा व्यक्ति रोही साड़ा की पास। चौथा व्यक्ति ये बाजो शत्रुंजय नदी के पास खड़ा है। और सभी का लक्ष्य एक ही है कि आदिनाथ दादा का दर्शन वगैरह करना है, लेकिन जो जहाँ खड़ा है वो वहीं से आगे बढ़ेगा। तो रास्ते में सभी के सामने अलग अलग दृश्य आएंगे, लेकिन जब वो कौन सी पोड़े वागणपुर या रतनपुर पहुँचेंगे, रामपुर, चलो रामपुर नहीं, रामपुर से आगे खेती पाक वाला कुछ चले, रामपुर नहीं आएगी, वागणपुर समझ लो जब आएगी, तो वहाँ उससे फिर डांडा तक पहुँचने का सभी के लिए रास्ता एक हो जाएगा। लेकिन प्रारंभ में तो सभी चारों के रास्ते अलग अलग है ना। इसी प्रकार से कई मनुष्य साधक ऐसे होते हैं जो उसका जो लागणी प्रधान है, भावुक हैं, भक्ति प्रधान उनका हृदय है, तो वो भक्ति मार्ग से आसानी से आगे बढ़ सकते हैं। कोई इनका दिमाग बहुत जोरदार है, चिंतनशील है, मनन अच्छे तरह कर सकते हैं, तो आत्मस्वरूप का चिंतन मनन और निरिध्यासन करके ज्ञान मार्ग की प्रधानता से वो आगे बढ़ सकते हैं। ठीक है, कोई शरीर से मजबूत है तो वो आसन प्राणायाम प्रत्याहार धारणा ध्यान और समाधि इस मार्ग से भी आगे बढ़ सकते हैं। तो इस प्रकार से शुरू के रास्ते अलग अलग हो सकते हैं और अनुभव भी अलग अलग बीच में हो सकते हैं, लेकिन आगे चल करके सभी को निर्विकल्प दशा तक तो पहुंचना ही होगा। और निर्विकल्प दशा के आगे फिर का रास्ता जो है वो सबके लिए समझो करीब एक समान है, लेकिन उस दशा तक पहुंचने के लिए अलग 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 कई प्रक्रियाएं महापुरुषों ने बताई है। गुजराती में कहे जे पानी मग सींचता हो, अपने मग ने सींचावाथी काम, कुआ नु पानी हो के तड़ाव नु पानी हो के सरोवर नु पानी हो के वर्षा नु पानी हो, मग सींचावाथी काम। इसी प्रकार से निर्विकल्प दशा तक हमें पहुंचना है, उसके लिए अलग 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 पगडंडियां महापुरुषों ने कई बताई है। योग असंख्य जिन कया, जिन से भगवान ने असंख्य योग माने जिससे आत्मा और परमात्मा, हमारी चित्तवृत्ति और शुद्ध आत्मा, उनका योग माने मिलन हो सके, उसके लिए अलग अलग कई पगडंडियां कई रास्ते बताए गए हैं। भरूच में जो बड़ा पेड़ है तो क्या बोलते हैं, कबीर वड़, बनियन ट्री वड़, बहुत विशाल है और उसकी कितनी शाखा प्रशाखाएं हैं। अगर ऊपर जाना है तो उसके लिए जो जहाँ खड़ा है अपने पास में जो भी उसकी शाखा प्रशाखा है उसको पकड़ करके उसके द्वारा ऊपर जा सकता है। कोई यहाँ खड़ा है, कोई वहाँ खड़ा है, कोई यहाँ खड़ा है, कोई वहाँ खड़ा है, तो अपने पास में जो भी वो शाखा लंबित होगी उसको पकड़ करके उसके सहारे ऊपर जा सकता है। ऐसा नहीं है कि एक ही डाली पकड़ के ऊपर जा सकते हैं सभी लोग। तो इसी प्रकार से निर्विकल्प दशा में प्रवेश करने के लिए महापुरुषों ने अलग अलग कई प्रकार के ये मार्ग बताए हैं। उसमें से आज हम सात का अभ्यास करेंगे, पाँच पाँच मिनट के लिए थोड़ा थोड़ा अभ्यास करेंगे, फिर उसमें से आपको जो ज़्यादा अच्छी लगे, अनुकूल लगे, बस फिर उसको पकड़ करके आप नियमित अभ्यास करते रहेंगे, एक अभ्यास करते रहेंगे तो प्रैक्टिस मेक्स ए मैन परफेक्ट। उसकी लंबा रास्ता थोड़ा लंबा है, तो अनादिकाल से हम सब बहिर्मुख हैं, हमारी चित्तवृत्ति इस संसार के पांच इंद्रियों के विषयों में, ऐसे कमाने में,
मौज शौक में खाने पीने में घूमने फिरने में पांचों इंद्रियों के विषयों के उपभोग के लिए हमारी चित्तवृत्ति और इंद्रियां बाहर भटक रही हैं। उसको आत्मा कहाँ है, हम कहाँ हैं, भीतर में है। तो हमारा जो लक्ष्य उपयोग या ध्यान, उसको बाहर से संक्षेप संक्षिप्त करके भीतर की ओर मुड़ने के लिए समय लगेगा, अभ्यास हो जाएगा, फिर तो इतना आसान हो जाएगा कि इसके ज़्यादा कोई आसान नहीं है। महापुरुष कहते हैं आसान में आसान दुनिया में कोई काम है तो ये है, अपने में ठहरना। क्यों, उसके लिए कोई बाहर बाह्य साधन की जरूरत नहीं है। आपको मुंबई में कहीं जाना हुआ तो ट्रेन या कार पकड़ना पड़ेगा, इसके लिए यहाँ इसको भीतर खुद में ही डूबना है तो उसके लिए बाहर कुछ करना नहीं है। और वास्तव में तो कुछ न करना, यही भीतर में जाने का मेन रास्ता है, कुछ नहीं करना। एक विशिष्ट आत्म साधक को किसी ने पूछा कि अभी हम क्या करें, तो गुरु ने जवाब दिया कुछ नहीं करना, ये करना, कुछ नहीं करना, ये करना, समझिए कुछ नहीं करना। लेकिन उसके लिए भी हमें शुरू में कुछ न कुछ तो करना पड़ेगा, लेकिन वास्तव में तो फिर कुछ न कर, डू नथिंग। एक साधना पद्धति है, उसमें तीन स्टेप हैं। इसका पहला स्टेप है नो सजेशन, नो सजेशन, किसी को कुछ सलाह सूचन मत लो बिना मांगे। कोई पूछे तो फ्रेंड से भले सलाह सूचन कर सकते हो, बिना पूछे बिना मांगे दुनिया में सस्ती में सस्ती चीज कौन सी है, सलाह देना, राय देना किसी को, और कठिन में कठिन उसके मुताबिक खुद उसका अप्लाई करना, वो सबसे कठिन है। तो बिना पूछे या बिना मांगे किसी को कुछ भी सलाह मत लो, नो सजेशन, फर्स्ट स्टेप। सेकंड स्टेप डू नथिंग, 50% तो आपका कार्य यही सोल हो जाएगा, नो सजेशन। एक महीना के लिए आप संकल्प करके निश्चय करो, हमें बिना मांगे हमको किसी को कुछ सलाह देनी नहीं है, घर में या ऑफिस में कहीं पर भी कोई पूछे तो ही नहीं सलाह देनी, नहीं तो नहीं देनी। क्योंकि हम सलाह देने जाते हैं और सामने वाली व्यक्ति को हमारी सलाह अनुकूल नहीं है, लोग नहीं मानता है, तो फिर हमें भी हमारा ईगो हर्ट होता है कि मैंने कहा और इसने क्यों माना नहीं, पता है ना। और सामने वाले को लगता है कि ये टिक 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 क्या करता है। इसलिए बिना मांगे कुछ भी सलाह देने की नहीं। सेकंड स्टेप डू नथिंग, 24 घंटे में 24 मिनट आप ऐसी निकालो कि जिसमें कुछ नहीं करते हुए शांत बैठना, केवल भीतर देखते रहना है, करना कुछ नहीं है, ठहरना है। क्या करना है, करना नहीं है लेकिन भीतर में ठहरना है। हमारी पालिकाएं शाम के समय में जब दही बनाना है समझो, तो दूध में क्या डालते हैं, छाछ के दो चार बूंद डाल देते, इसको मेलमण बोलते हैं। और उसके बाद क्या करते हो, हर एक घंटे घंटे बाद जाकर के बर्तन को खोल करके देखते हैं दही जमा की नहीं, जमा की नहीं, अभी नहीं जमा, अभी नहीं जमा, अभी नहीं जमा, से हिलाते रहेंगे तो जमेगा ही नहीं। उसको बिल्कुल शांत रहने दो कुछ घंटों तक, 6-7-8 घंटे तक शांत रहने दो, तो वो अपने आप जम जाएगा। बस ऐसे बैठे, लक्ष्य को भीतर में रखा, फिर कुछ मत करो, बस अब देखते रहो, भीतर में देखते रहो। देखना और जानना तो हमारा कुल स्वभाव है, ज्ञान दर्शन है ना हमारा स्वभाव, ज्ञान दर्शन चारित्र। तो बाहर तो बहुत देखा, बाहर का तो दुनिया भर का बहुत जाना, और उसमें तो राग द्वेष करके विकल्प करते हुए हम दुखी हुए हैं। अब खुद को जानना है, खुद को अनुभव करना है, तो बस शांत बैठ करके भीतर में देखते रहो। फिर जहाँ आपका सहज रूप से उपयोग या लक्ष्य या ध्यान ठहरता हो, इधर भी, इधर हो, इधर हो, इधर हो, इधर हो, कहीं पर भी सहज रूप से यहाँ आपका ध्यान लगता है, लगने दो। लेकिन इतने में ही वो मदारी होता है ना, मदारी क्या बोलते, खेल बताओ, बंदर का खेल बताने वाला, वो क्या करता है, रस्सी बांध करके बंदर के गले में और किले के साथ ठोक देता है, तो फिर छोड़ देता है। तुमको जितना जहाँ जाना है, जितना दौड़ना है, कूदना है कूदो, लेकिन इसी रेंज में, इसकी मर्यादा के बाहर नहीं। इसी प्रकार से मन रूपी हमारा जो बंदर है, उसको बोलना है तुझे जितना भी कूदना है दौड़ना है दौड़ कूद, लेकिन इतने में ही ऊपर से नीचे, नीचे से ऊपर, अप डाउन इधर करवाते रहो। एक बार ऐसा हुआ, एक राजा के पास कोई फकीर आया
और फकीर ने राजा को भेंट देने के लिए एक डिब्बी लाई थी, और डिब्बी देते हुए राजन इसमें बहुत चमत्कारी चीज है, क्या है इसमें? भूत है, भूत। आप जो भी काम बताओगे ना ऐसे चुटकियों में कर देगा। तो बहुत अच्छी बात है, मेरे हजारों काम मेरे पास राज्य में होते हैं, लेकिन राजन इसकी एक कमी है। क्या कमी है? अगर इसको काम नहीं मिलेगा तो वो खा जाएगा आपको। राजा ने कहा कोई बात नहीं, मेरे पास हजारों लाखों काम पड़े हैं, काम बताता रहूँगा, कैसे खाएगा? तो राजा ने ले लिए डब्बी, डिब्बी एकांत में जा करके खोली, भूत प्रकट हुआ, काम बताओ, जाओ उस जगह पे ये काम करके आओ। चुप्पियों में वो काम करके आ गया, दूसरा काम, तीसरा काम करता गया। अब राजा भी थक गया, अब क्या करूँ? राजा का आराम का समय हुआ है, इधर तो काम नहीं मिलेगा तो खा जाएगा। तो क्या करना चाहिए जीवन में? जब कोई ऐसी विशिष्ट मुसीबत आए किसको याद करना चाहिए? डॉक्टर को, वकील को? आप लोग वकील के पास जाएंगे? हाँ, किसके पास जाना चाहिए? गुरु भगवान के पास जाना चाहिए, गुरु तत्व के पास जाना चाहिए। राजा पहले के ज़माने में राजा साई के ऊपर भी संत साई होती थी। राजा ने अपने गुरु को बुलाया और संक्षेप में कह दिया, बचाइए इस भूत से, मुझे काम नहीं, खा जाएगा, चिंता मत करो, अभी आगे तो बोलना गुरु जो काम बताए करना। भूत आया तुरंत, काम लाओ, देखो अभी मेरे गुरु है, वो जो काम बता वो मेरा काम समझ करके तुझको करना है। कोई बात नहीं, मुझे तो काम चाहिए। गुरु को बोला काम बताओ, जाओ नेपाल देश में और वहाँ से बड़ा बांबू लेके आओ, बांस का लेके आया, अभी यहाँ गड्ढा खोलो, खोल दिया, फिर इसको नशा कर रिशा कर दो, कर दिया, फिर तेल ले आओ, ले आया, लगा दो, लगा दिया, फिर अभी ऊपर चढ़ो, फिर अभी नीचे उतरो, अप डाउन अप डाउन, जब तक दूसरा काम न बताऊं तब तक तुमको ये अप डाउन अप डाउन अप डाउन करना, बस यही मेरा काम है। बेचारा थोड़ी समय में वो थक गया, बोला माफ करना, आप काम बताएंगे तो करूंगा, काम नहीं बताएंगे तो आपको मैं परेशान नहीं करूंगा। हम अभी हमारे सभी के पास वो डिब्बिया है नहीं है, भूत वाली डिब्बी, ये डिब्बी खोपड़ी, और इसमें भूत कौन सा है? माइंड, मन, सॉफ्टवेयर है वो, ये हार्डवेयर है। हाँ, हम सबको वही परेशान करता है, फिजूल के विचार विकल्प करते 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 हमको परेशान करता रहता है। हाँ, इसको काबू में लेकर क्या करना पड़ेगा? बस इधर इसमें अप डाउन करवाते रहो, इसको इतने में अप डाउन करते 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 अपने आप को शांत हो जाएगा। तो जो छः सात प्रक्रियाएँ आज हमको पाँच पाँच दो चार पाँच मिनट करनी है, तो चलो शुरुआत करते हैं। ज़्यादा विवेचन न करते हुए पहली प्रक्रिया, रीढ़ की हड्डी सीधी रहनी चाहिए, लेकिन एकदम ऐसे कड़क भी नहीं रखना है, थोड़ा रिलैक्स पोजिशन में मीडियम रहना है हमारी रीढ़ की हड्डी। इसमें से सुषुम्ना नाड़ी पसार जो होती है उसमें आध्यात्मिक सात केंद्र बिंदु जिसको चक्र बोलते हैं हो रहे हुए हैं, उसके बाद कभी आगे करेंगे। तो सीधा बैठे क्या होता है, हमारी जो कुंडलिनी शक्ति जो भीतर नीचे होती है वो जब जागृत होती है ध्यान के द्वारा, वो ऊर्ध्वगमन करती है, तो वो चक्रों का भेदन करते हुए ऊपर जाती है, यहाँ आती है तब ध्यान दशा लगती है, वास्तव में ध्यान दशा, और इधर आती है तब वो समाधि दशा लगती है, उसके बाद हमारा खुद के आत्मस्वरूप का हमें अनुभव हो सकता है। तो इसीलिए हमें रीढ़ की हड्डी हमेशा जब भी बैठे सीधा बैठने का अभ्यास करें, शारीरिक स्वास्थ्य के लिए भी अच्छा है सीधा बैठना। ऐसे कई लोग ऐसे बैठ जाते हैं तो वो जो रीढ़ की सुषुम्ना नाड़ी दबती है, हमारे चक्र है वो दबते हैं, तो वो जो आध्यात्मिक शक्ति को ऊर्ध्वगमन करना है उसमें रुकावट आती है। इसीलिए रीढ़ की अभी हमेशा सहज रूप से सीधी बैठ रख करके रिलैक्स पोजिशन में बैठना है, एकदम ऐसा भी नहीं एकदम ऐसा भी नहीं, रिलैक्स पोजिशन में बैठना है, और गर्दन भी सीधी रहनी, गर्दन झुक नहीं जानी चाहिए, किसी को ऐसे मुड़ जाती है किसी को ऐसे मुड़ जाती है, वो नहीं, गर्दन सीधी रखनी है। और सबसे पहली प्रक्रिया के रूप में हमारे पांव के अंगूठे से लेकर धीरे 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 हमारे मन को, आंखें बंद होंगी, मन की मानस चक्षु द्वारा हमको भीतर की यात्रा करनी है। शतरंज की नवान यात्रा तो कई लोगों ने अनेक बार की होगी, लेकिन अभी हमें क्या करना है, यही अंतर यात्रा करनी है। ये शत्रुंज समझ लो ये है वास्तव में, वहाँ जाकर के भी वास्तव में ये करना चाहिए था, लेकिन वो करते नहीं है, किसी शांत
जगह पे वहां ऊपर बैठ करके एकांत में और वास्तव में ये अंतर यात्रा करें, तभी वो शत्रुंजय की यात्रा भी वास्तव में सफल हो सकती है। तो अभी हमें समय ज्यादा नहीं है, इसीलिए केवल 5 मिनट में धीरे धीरे क्या करना है, राइट पहले लेफ्ट लेफ्ट बैक, चलो आँख बंद करें, जैसे जैसे मैं बोलता जाऊँ हमारे उपयोग को, हमारे लक्ष्य को, हमारे ध्यान को, हमारी चित्तवृत्ति को वहाँ वहाँ से प्रसार करनी है। और वहाँ हमारे आत्मा पूरे शरीर में हम व्याप्त हैं, तो वहाँ वहाँ आत्मा के कारण से क्या संवेदन हो रहा है, कहीं हल्का, कहीं भारी, कहीं ठंडा, कहीं गर्म और कहीं शून्य, कुछ भी नहीं, तो कुछ कोई बात नहीं। लेकिन धीरे धीरे करते हुए चलो राइट लेफ्ट के अंगूठे से लेकर के धीरे धीरे एक के बाद एक अंगुलियों में से हमारे लक्ष्य को प्रसार होने देना है। वहाँ हमारे अस्तित्व को फील करना है, महसूस करना है, हाँ कि हाँ मैं हूँ, वहाँ पर भी मैं हूँ। इसी प्रकार से राइट दाहिने पैर का तलवा, फिर धीरे धीरे ऊपर का भाग, फिर टखनी, फिर धीरे धीरे ऊपर करते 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 घुटने तक आवे, यहाँ महसूस करना है अपने अस्तित्व को। बीइंग हम जो हैं वास्तव में उसका उसको महसूस करना है, जितना ऐसा भी हो वैसा। हमें कोई अपेक्षा रखनी नहीं है कि ऐसा अनुकूल कोई एहसास हो या जो भी हो, जैसा भी है उसका साक्षी भाव से उसको देखते जाना है, केवल उसका साक्षी रहना है। हमारा उपयोग धीरे धीरे भीतर की ओर मोड़ने की ये प्रक्रिया है। जो हमारा उपयोग लक्ष्य या ध्यान संसार में भटक रहा है उसको शरीर के अंदर की ओर मोड़ने के लिए ये प्रारंभ है, प्रारंभिक प्रक्रिया है। धीरे धीरे ऊपर ऊपर करते हुए कमर तक ले जाए उपयोग को, लक्ष्य को, ध्यान को। उसी प्रकार अभी बायां पैर लेफ्ट लेग अंगूठे से प्रारंभ करते हुए सभी अंगुलियों में से घुमाते हुए तलवा, पंजा, ऊपर का भाग, टखनी, एड़ी, घुटने तक और पूरी लेग में से पसार करते हुए कमर तक हमें आना है। उसी प्रकार धीरे धीरे आगे से नाभि तक, इससे धीरे धीरे ऊपर पेट, छाती, कमर का पिछला भाग, वहाँ से भी धीरे धीरे ऊपर हमारे गले तक आना है। दाहिना हाथ उसकी उंगलियों में से उपयोग को पसार करते हुए धीरे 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 हमारी कोणी और हमारे शोल्डर तक आना है। उसी प्रकार से लेफ्ट हैंड बाएं हाथ की उंगलियों से लेकर के हथेली, कोहनी और शोल्डर तक, उसके बाद हमारा गले का आगे का भाग, पीछे का हिस्सा और ऊपर दाहिना गाल, दाहिना कान, ललाट का दाहिना हिस्सा, दाहिनी आँख, दाहिना नाक और उसी प्रकार से बाया कान, दाया गाल, दाई नाशिका, दाई आँख और ललाट का बाया हिस्सा। इसी प्रकार धीरे धीरे मस्तक का भाग सेंटर से लेकर के धीरे धीरे पूरे मस्तक में से हमारे उपयोग को प्रसार करना है। एक आध मिनट के लिए मौन हो जाता हूँ। पूरे शरीर में सहज रूप से अभी जहाँ जो भी अनुभव हो रहा हो साक्षी भाव से केवल उसे
महसूस करते रहें। दूसरी प्रक्रिया में हमारी जो जीभ है इसको पीछे की ओर उल्टानी है, जितनी सहज रूप से हो सके उतनी। जीभ को हमारे तालु के साथ टच करना है, इसको खेचरी मुद्रा भी योग की परिभाषा में कहा जाता है। और इस प्रकार को जीभ के उल्टा करके तालु भाग से लगाने से धीरे धीरे तालु प्रदेश में से मधुर रस का स्राव होता है। अमी भी जिसको बोलते हैं, जिसको सुधा रस भी बोल सकते हैं। सहज रूप से बस वहाँ ध्यान लगाना है और जो भी मधुर रस झरता है उसको निगल जाना है। और कुछ सोचना नहीं है, शांत रहना है। हमारे ध्यान को तालु प्रदेश में जहाँ जीभ का स्पर्श पीछे हो रहा है वहाँ लगा करके 2 मिनट के लिए शांत बैठना है। तीसरी प्रक्रिया में हमारा ध्यान दोनों नासिका का जो प्रवेश द्वार है वहाँ लगाना है। सहज रूप से जो भी सांस भीतर जाती है कुछ सेकंड के लिए वहाँ रुकती है, भीतर में जाती है जिसको पूरक कहते हैं, रुकती है भीतर में उसको कुंभक, अंतर कुंभक कहते हैं। धीरे धीरे सांस बाहर जाती है उसको रेचक कहते हैं। कुछ सेकंडों के लिए बाहर सांस रुक जाती है उसको बाह्य कुंभक कहते हैं। हमारी सांस और मन का बहुत नजदीक से संबंध है। योग शास्त्र में भी कहा है, यत्र मरुत यानी वायु तत्र मनः, यत्र मनः तत्र वायु। तो जितनी सांस धीमी चलेगी
उतना हमारे मन में विकल्प या विचार कम आएंगे। हम जब क्रोध में होते हैं, क्रोध के आवेश में, तो सांस फटाफट फास्ट चलती है, शांत होते हैं तो सांस भी धीमी चलती है। जब हम सांस के ऊपर लक्ष्य रखते हैं तो सहज रूप से सांस हमारी धीमी चलने लग जाती है। कई ध्यान प्रक्रियाओं में ये सांस का निरीक्षण, सहज सांस का, श्वासोच्छ्वास का निरीक्षण, ऑब्जर्वेशन ऑफ अवर ब्रेथ, नेचुरल ब्रेथ, उसको बहुत महत्व दिया गया है। किसी को शुरुआत में सांस कब भीतर जाती है, कब बाहर निकलती है पता नहीं चलता है, अगर तो प्रारंभ में थोड़ा प्रयत्न पूर्वक धीरे धीरे गहरी सांस लेने का प्रयत्न करें। कुछ सेकंड के लिए प्रयत्न पूर्वक सांस को भीतर में रोकें, फिर भी धीरे धीरे सांस को छोड़ें और कुछ सेकंडों के लिए सांस को बाहर ही रोक दें। जब सांस बाहर रुक जाती है तो मन उस वक्त हमारा करीब करीब लगभग निर्विकल्प जैसा होने लग जाता है। इसीलिए सांस को भीतर लेने की जल्दबाजी न करें। सहज रूप से जितना समय सांस बाहर रुक जाती है बाह्य कुंभक के रूप में, तो वो अच्छी बात है। जितने सांस धीमी चलेगी उतना हमारा मन भी शांत प्रशांत उपशांत होता जाएगा। और केवल कुंभक जिसको कहते हैं, सांस बीच में ही रुक जाती है, सांस इतनी सूक्ष्म हो जाती है कि सांस चलती है या नहीं चलती है उसका भी जैसे मानो पता नहीं चलता है, इतनी सांस सूक्ष्म और शांत हो जाती है। ऐसी स्थिति में ध्यान जल्दी लगता है, भीतर की शांति प्रसन्नता आह्लाद और आनंद का धीरे धीरे अनुभव बढ़ता जाता है। एक महत्व की बात ये समझने जैसी है, दोनों नासिकाओं में से बाईं जो लेफ्ट नासिका है उसको चंद्र नाड़ी का चंद्र स्वर भी कहा जाता है। दाहिनी जो नासिका है राइट नॉस्ट्रल उसको सूर्य नाड़ी भी कहा जाता है। तो ऐसे तो कुदरती रूप से करीब एक एक घंटे में स्वर बदलता रहता है, कभी दाहिनी नासिका में से ज़्यादा श्वासोच्छ्वास चलता है, कभी दाहिनी में से। लेकिन जब दाहिनी में से राइट में जाते हैं, राइट में से लेफ्ट में जाते हैं, तब कुछ क्षणों के लिए, कुछ सेकंडों के लिए दोनों नासिकाओं में से एक समान श्वासोच्छ्वास चलता है, उसको सुषुम्ना नाड़ी कहते हैं। ध्यान में जाने के लिए ये सुषुम्ना नाड़ी का चलना बहुत जरूरी है। उस वक्त सहज रूप से ध्यान लगता है, मन शांत हो जाता है। योगी पुरुष जो होते हैं उनके पास कई ऐसे उपाय होते हैं कि वो जब चाहे तब वो सुषुम्ना नाड़ी को चालू करके ध्यान में बैठ सकते हैं। उसमें से एक उपाय ज्ञान मुद्रा, हमारा जो हाथ का अंगूठा और अंगूठे के पास वाली जो फिंगर, जिसको इंग्लिश में कौन सी फिंगर कहते हैं, इंडेक्स फिंगर, हाँ, तो अंगूठा थंब और इंडेक्स फिंगर दोनों को मिला करके थोड़ा दबाने का, दोनों हाथ के अंगूठे और उसके पास वाली इंडेक्स फिंगर उसको थोड़ा दबाने के रखने का, बाकी की जो तीन उंगलियां हैं उसको आप चाहे तो अपने घुटनों पर खुली सीधी रख सकते हैं, चाहे तो अपने गोद में भी रख सकते हैं, लेकिन ये अंगूठा और इंडेक्स फिंगर दोनों थोड़े से दबाने चाहिए। उससे क्या होता है, ये नासी हमारे नासिका के साथ इसका संबंध है और सुषुम्ना नाड़ी तुरंत चालू हो जाती है और इसके कारण से ध्यान अवस्था जल्दी आ सकती है। इसीलिए जब भी ध्यान में बैठे, एक बार तो नासिका शुद्धि, सर्दी किसी को है
तो नैपकिन साथ में रख करके दोनों नासिकाओं को शुद्ध कर लेवे, कफ वगैरह हो तो दूर कर लेवे, और उसके बाद ये थम्स और इंडेक्स फिंगर्स मिला करके फिर ध्यान का प्रारंभ करें तो जल्दी ध्यान लगेगा। तो ये तीसरी प्रक्रिया हुई सहज श्वास ऑब्जर्वेशन ऑफ आवर नेचुरल ब्रीदिंग। अभी चौथी प्रक्रिया में जाते हैं। ये हमारी पांच इंद्रियां हैं, फाइव सेंसेस, स्किन, टंग, नोज, आईज एंड ईयर। उसी प्रकार से ये हम आगे बढ़ रहे हैं। सबसे पहले पूरे शरीर में उपयोग को घुमाया, वो स्किन समझ लो स्किन का। फिर हमारी जो टंग थी जीव, उसको केसरी मुद्रा में उलटाया और वहाँ ध्यान लगाया। अभी तीसरे में हमारी नासिका का उपयोग किया। अभी चौथी प्रक्रिया में हमारी जो आँख है, दोनों भवों के बीच का जो हिस्सा है जहाँ हम तिलक लगाते हैं, वहाँ पर भीतर में एक चक्र है, वो उस जिसको आगना चक्र बोलते हैं, दो पंखुड़ी वाला वो आगना चक्र, वहाँ पर ज्योत का ध्यान कर सकते हैं अथवा सहज रूप से वहाँ ध्यान लगावे, वहाँ जो भी अनुभव है उसका साक्षी रहे, अथवा कल्पना से दीपक की ज्योत अथवा कोई प्रकाश का तारा समझ लो स्टार वहाँ पर रहा हुआ है और उसको हम देख रहे हैं। इसी प्रकार से कुछ क्षणों के लिए आगना चक्र के ऊपर प्रकाश बिंदु अथवा ज्योत का ध्यान हमें करना है। और अगर कल्पना से ज्योत को नहीं देख सकते हैं तो कोई बात नहीं, सहज रूप से अपने लक्ष्य या ध्यान या उपयोग को वहाँ लगाना है। जहाँ जहाँ हमारे मन का उपयोग माने लक्ष्य अथवा ध्यान जाता है, वहाँ वहाँ भीतर में कुछ सूक्ष्म प्रक्रिया होने लग जाती है। जैसे सूर्य का प्रकाश पूरे विश्व में फैला बिखरा हुआ होता है, उसको अगर एक विशिष्ट कांच के द्वारा फोकस किया जाता है, मानो किसी कागज के ऊपर, तो कागज भी जलने लग जाता है, अथवा हमारे शरीर हमारे हाथ के ऊपर भी उस कांच के माध्यम से सूर्य प्रकाश को फोकस किया जाता है तो हमारे हाथ में भी जलन होने लग जाता है। तो इसी प्रकार से हमारी चित्त वृत्तियाँ पूरे विश्व में बिखरी चुकी बिखर रही हैं, उसको जब हम फोकस करते हैं हमारे शरीर के जिस भी हिस्से में फोकस करते हैं, अगर ये सात चक्र जो हैं उस उन चक्रों पर जब हम फोकस करते हैं तो धीरे धीरे वो चक्र अनादि काल से जो बंद हैं हाँ वो धीरे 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 खुलने लग जाते हैं। जैसे सूर्य का उदय होता है और कमल का फूल जो रात्रि में बंद हो गया है वो धीरे धीरे विकसित होने लग जाता है, उसी प्रकार से हमारे ध्यान रूपी सूर्य की किरणों से जो हमारे चैतन्य केंद्र हैं वो धीरे धीरे खुलने लग जाते हैं, उनमें जो अशुद्धियाँ हैं वो अशुद्धियाँ भी धीरे धीरे दूर होने लग जाती हैं। और तब जब वो कुंडलिनी शक्ति जो भीतर नीचे में है वो ऊर्ध्वगामिनी बनती है, तो आप आसानी से उन चक्रों को बैठती हुई आगे बढ़ते बढ़ते जब वो कुंडलिनी शक्ति हमें अनुभव होता है, महसूस होता है, जैसे कोई चींटी ऊपर चढ़ रही हो ऐसे ऐसा कुछ अनुभव होता है, शक्ति का प्रवाह ऊर्जा प्रवाह ऊर्ध्वगमन करता है उसका अनुभव होता है। और जब वो आगना चक्र के पास आता है तब वास्तव में ध्यान दशा अपने आप आती है, ध्यान किया नहीं जाता है, ध्यान लग जाता है अपने आप। हम तो ज़्यादा से ज़्यादा उसकी पूर्व तैयारी के रूप में धारणा तक का प्रयोग कर सकते हैं, प्रयत्न कर सकते हैं, पुरुषार्थ कर सकते हैं, लेकिन ध्यान आगे चल करके अपने आप लगने वाली चीज है। जैसे रात को सोना है तो बिस्तर लेटाकर उसके ऊपर हम लेट जाते हैं, लेकिन नींद कब आएगी वो हमारे हाथ की बात नहीं है। कई बार व्याख्यान में बैठे बैठे नींद आ जाती है, और कई बार रात को कितने करवटें बदलते रहते हैं फिर भी नींद नहीं आती है, वो नेचुरल उसको जब आती है आना होता है तब आती है। उसी प्रकार से ध्यान अपने आप
जब हमारी जितनी शुद्धि होती है, राग द्वेष मोह काम क्रोध ये भीतर की अशुद्धियाँ जितनी कम होती है, चित्त की जितनी शुद्धि निर्मलता और पवित्रता होती है, तब वो कॉन्सेंट्रेशन तक हम प्रयोग पुरुषार्थ कर सकते हैं। लेकिन मेडिटेशन की जो अवस्था है वो कभी कभी अचानक वो लग जाती है, जैसे अमावस्या की रात्रि में कभी अचानक बिजली कौंध जाती है, इसी प्रकार से अथवा अचानक नींद लग जाती है, उसी प्रकार से कॉन्सेंट्रेशन से आगे छलांग लग जाती है हमारी मेडिटेशन की अवस्था में। और वो जब कुंडलिनी आध्यात्मिक शक्ति जो अग्ना चक्र के पास आती है तब ध्यान अवस्था लग जाती है। इसीलिए कुछ क्षण के लिए अग्ना चक्र के ऊपर लक्ष्य रख करके अभी हम शांत एक मिनट के लिए बैठेंगे। जो भी अंधेरा दिखता है तो अंधेरा को देखो, थोड़ा अंधेरा थोड़ा उजाला ऐसा दिखता है उसको देखो, बस देखते रहो। अपेक्षा मत रखो कि मुझे प्रकाश दिखे ज्योत दिखे, ऐसा कोई अपेक्षा रखनी नहीं है। ध्यान की भी अपेक्षा रखनी नहीं है। जब तक कोई भी अपेक्षा रखेंगे तब तक वो ध्यान भी नहीं लगेगा। बिल्कुल इच्छा रहित स्पृहा रहित अपेक्षा रहित जो भी वर्तमान में अनुभव हो रहा है बस उसको साक्षी भाव से देखना है, कोई अपेक्षा रखनी नहीं है। अभी हमारी पांचवी इंद्रिय कान है, कर्मेंद्रिय श्रोत्रेंद्रिय ईयर्स, तो इतनी प्रक्रिया में से जब हम पसार होते हैं तो हमारा मन कुछ अंश में जब शांत होता है भीतर की ओर मुड़ता है तो धीरे धीरे भीतर में से एक सूक्ष्म ध्वनि सुनाई देने लग जाती है अपने आप, जिसको शास्त्र में अनाहत नाद भी कहा गया है। नाद माने ध्वनि आवाज, अनाहत दो प्रकार की ध्वनि है, एक आहत नाद दूसरा है अनाहत नाद। जब दो चीज़ें टकराती हैं और जो ध्वनि पैदा होती है उसको आहत नाद कहते हैं। दो हाथ टकराते हैं ताली बजती है आवाज आती है वो आहत नाद है, और बिना किसी वस्तु के टकराए भीतर की शुद्धि के कारण से एक सूक्ष्म नाद जो सुना देता है उसको अनाहत नाद कहते हैं। उसके करीब 9-10 जितने अलग अलग प्रकार होते हैं, लेकिन सबसे प्रारंभ में अधिकांश रूप में तो रात्रि के समय में एक छोटे से जंतु होते हैं जिसको तमरा बोलते हैं, उसकी जैसी सूक्ष्म आवाज़ होती है ऐसी आवाज़ भीतर में सुनाई देने का प्रारंभ होता है, उसी को सुनना है। फूल में से सूक्ष्म में फूल आवाजें तो बहुत सुनी, अभी सूक्ष्म आवाज को सुनना है। अनेक इंद्रियों अनेक में से एक में आना है, बाहर में से भीतर में आना है, और स्थूल में से सूक्ष्म हमारे उपयोग को बनाना है। इसीलिए अगर किसी को थोड़ा सा भी भीतर में आवाज़ भीतर में अनाहत अनाद जैसा तमरे जैसा आवाज़ सुनाई देता हो उसी में ध्यान रखो। अगर वो नहीं आता है तो सहज रूप से दूर दूर बाहर दुनिया में भी सूक्ष्म जो आवाज़ें होती है उसको सुनने का प्रयास करो, अथवा ओम ध्वनि पूरे विश्व में गूंज रही है सूक्ष्म रूप में,
उसका केवल चिंतन करो, बोलने का नहीं है, मन में केवल सोचने का है। थोड़ा अभ्यास हो जाता है, थोड़ी शुद्धि होती है, थोड़ी एकाग्रता होती है, थोड़ी अंतर्मुखता होती है, फिर तो आप चलते फिरते रहते हैं तब भी वो कान लक्ष्य देते हैं अगर कान की ओर, तो भीतर में वो कमरे जैसी आवाज़ सुनाई देने लग जाती है और हमारे कोई कार्यों में वो बाधा रूप नहीं बनती है। धीरे धीरे कभी बंसरी जैसी आवाज़, कभी मेघ गर्जना जैसी ध्वनि, कभी ढोलक जैसी ध्वनि, ऐसे अलग अलग जो संगीत के साधन हैं उनके जैसी मधुर आवाज़ जो वो सुनाई देती है और उसमें सहज रूप से हमारी चित्त वृत्ति लीन होती है, हमें कोई प्रयास नहीं करना पड़ता है, तो वो अनाहत नाद, तो ये पांच जो हमारी इंद्रियां हैं उनके अनुसंधान में एक एक प्रक्रिया हमने संक्षेप में केवल देखी है अभी आज तो, और छठा है हमारा मन। तो अभी हमें हमारे मन को देखना है। ऐसे तो मन सूक्ष्म है लेकिन विचार तो चलते हैं, वो अनुभव तो करते हैं विचारों का। तो अभी हमारी खोपड़ी में तो हमारा सहस्रार चक्र जो है सबसे ऊपर जहाँ हमारी चोटी रखते हैं लोग ब्राह्मण लोग, वहाँ पर ध्यान लगा करके भीतर में क्या विचार आते हैं उनको केवल देखना है। विचारों के साथ लड़ना भी नहीं है, विचार क्यों आते हैं नहीं आने चाहिए ऐसा भी नहीं करना है, विचारों को दबाना भी नहीं है और विचारों के साथ बहना भी नहीं है, विचारों को सहयोग नहीं देना है। ऐसे हमारा मन जो है वो मनोवर्गणा के जड़ पुद्गलों से बना हुआ है, इसीलिए उसमें जो आत्मा की शक्ति जुड़ती है तब विचार और विकल्प शुरू होते हैं। जब हम मन को देखने, विचारों को देखने लग जाते हैं तो मतलब कि हम मन से अलग हो गए और आत्मा अलग हो गया तो मन तो जड़ है, फिर तो वो आगे विचार नहीं कर सकेगा, हमारे तुरंत विचार या विकल्प शांत हो जाएंगे। फिर भी अनादि काल के संस्कारों के कारण ज़्यादा समय तक हम विचारों को देखने में नहीं रह सकेंगे, कोई न कोई विचार आएगा और उनके साथ हम जुड़ जाएंगे, लेकिन जब भी ख्याल आए अरे कहाँ मैं विचार में चला गया, वापिस पीछे लौटो, विचार को देखने लग जाओगे तो विचार तुरंत गिर जाएगा, विकल्प तुरंत शांत हो जाएगा। तो इसी प्रकार से दो विचार या विकल्पों के बीच में जो गैप रहता है वो बहुत महत्व का है। नियमित रूप से प्रतिदिन अभ्यास करने से यह जो गैप है वो बढ़ता जाता है। वैसे तो निरंतर विकल्प की धारा चलती रहती है लेकिन इस प्रकार से अपने थॉट का निरीक्षण करने का अभ्यास करने से धीरे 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 विचार विकल्प कम होते जाते हैं, दो विकल्पों के बीच में गैप बढ़ता जाता है। और नियमित रूप से अगर हम ये पुरुषार्थ करते रहते हैं विचारों को देखने का तो कभी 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 कुछ समय के बाद अचानक ऐसी दशा आ सकती है कि मन जैसे है ही नहीं, शून्य हो गया सारा अस्तित्व, जैसे शून्य हो गया, जिसको उन्मनी अवस्था कहते हैं, मन से भी ऊपर उठने की अवस्था, अंग्रेजी में जिसको बियॉन्ड माइंड की अवस्था कहते हैं अथवा जीरो थॉट की अवस्था कहते हैं अथवा थॉटलेसनेस की अवस्था कहते हैं, वो इसी प्रकार से नियमित रूप से मन को देखते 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 अचानक कभी वो आ सकती है। तो ये छठी प्रक्रिया हुई मन को का निर्बन का निरीक्षण करने का। तो इस प्रकार से पांच इंद्रियां और छठा मन प्रत्येक के संलग्न एक एक प्रक्रिया आज हमने बहुत संक्षेप में केवल उपलब्ध दृष्टि से देखी है क्योंकि समय बहुत मर्यादित है। अभी इनमें से आपको जो भी प्रक्रिया ज़्यादा सुविधाजनक या अनुकूल लगे बस उसी एक या दो प्रक्रियाओं को नियमित रूप से अपने जीवन में हर रोज ध्यान करते रहें।
प्रातः काल में थोड़ा जल्दी उठ करके सूर्योदय से पहले उठ करके थोड़ा फ्रेश होकर के अगर हर नियमित रूप से प्रक्रिया करेंगे तो आपको कुछ ही दिनों में धीरे धीरे अनुभव होता जाएगा कि हमारे विकल्प कम हो रहे हैं और उसके कारण से भीतर की शांति प्रसन्नता एकाग्रता बढ़ रही है। जैसे गर्मी के दिनों में शीतलता पाने के लिए किसी तालाब या सरोवर की ओर हम जाते हैं, वहाँ पर बगीचा है गुलाब का, अभी वहाँ पहुँचे नहीं हैं लेकिन उस दिशा में जितने कदम आगे बढ़ते जाते हैं तो वहाँ से पानी और गुलाब को स्पर्श करते हुए आता हुआ जो ठंडा सुगंधित पवन है वो भी हमें साका देने लग जाता है। उसी प्रकार से भले हम आत्मा तब तो जब पहुँचना होगा तब पहुँचेंगे, हालांकि हमें लक्ष्य तो यही करना है, भाव यही करना है, इसी जन्म में जल्दी से जल्दी उस दशा तक हमें पहुँचना है। फिर भी हमें धीरज तो खूब रखनी होगी लेकिन उस दिशा में भीतर की दिशा में जितना जितना हम नियमित रूप से बहुत लगनी पूर्वक चाव पूर्वक हम आगे बढ़ते रहेंगे उतना उतना हमें शांति प्रसन्नता आनंद हैप्पीनेस वृक्ष का अनुभव होता जाएगा। और भी प्रक्रियाएं हैं, पिंडी सब पिंडस्थ ध्यान हुआ, ऐसे पदस्थ ध्यान में कोई मंत्र है नवकार मंत्र अथवा छोटा मंत्र अरिहंत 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 ऐसे कोई एक शब्द चार अक्षर का या दो अक्षर का लो अरहम अरहं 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 अथवा ओम एकाक्षरी मंत्र है ओम का दीर्घ उच्चार कर मानस मन में करते रहते रहने से भी धीरे धीरे चित्त वृत्ति उसी मंत्राक्षर में एकाग्र होती है और आगे चल के कभी अचानक वो मंत्र भी थोड़े समय के लिए शांत हो जाता है और निर्विकल्प दशा में हमारी छलांग लग जाती है, उसको पदस्थ ध्यान कहते हैं। पद पद माने कोई मंत्राक्षर और उसके ऊपर चित्त वृत्ति एकाग्र करके उसका जप करना, तो ये पदस्थ ध्यान। रूपातीत ध्यान में रूपस्थ ध्यान में किसी परमात्मा की प्रतिमा हो बस उसके उसकी आँखों में आँखें मिला करके प्रतिदिन ध्यान करने का अभ्यास करने से जितनी हो इतनी आँखों के पलक कम झपकनी चाहिए। इसी प्रकार से अपलक नेत्र से अनिमेष दृष्टि से परमात्मा की दृष्टि में दृष्टि मिला करके जिसको योग की परिभाषा में त्राटक कहते हैं, तो दूसरे किसी पदार्थों के ऊपर त्राटक करने के बजाय परमात्मा की आँखों में आँखें मिला करके अभ्यास करेंगे तो रूपस्थ ध्यान का एक प्रकार और रूपातीत ध्यान जो है जिसमें सिद्ध परमात्मा की जो अवस्था है उनके जो गुण हैं आत्मा के उनका चिंतन करना अथवा ऐसा अभी हम महसूस करने का प्रयत्न करना वो रूपातीत ध्यान। इस प्रकार से आज हमने ये ध्यान की कुछ जो पगडंडियाँ हैं विधियाँ हैं उनकी थोड़ी सी समझ प्राप्त की, थोड़ा सा नहींवत ही अभ्यास किया है समय मर्यादित होने के कारण, लेकिन मैं चाहता हूँ कि इनमें से जो भी प्रक्रिया जिनको भी सुविधाजनक लगे आप प्रतिदिन नियमित रूप से इसका अभ्यास जरूर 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 करेंगे। बस हम परमात्मा को प्रार्थना करते हैं हम सभी को ऐसी ध्यान अवस्था जल्दी आत्मसात हो और हम इसी जन्म में जल्दी से जल्दी हमारे शुद्ध आत्मस्वरूप का अनुभव जिसको सम्यक दर्शन कहते हैं पारमार्थिक सम्यक दर्शन उसका अनुभव करके हमारे इस मनुष्य जन्म को सार्थक करें और अल्प ही भवों में हमेशा के लिए विराग दशा के द्वारा हमारे शुद्ध आत्मस्वरूप में रमणता करें। यही मंगल भावना के साथ प्रथम से संपूर्ण जिना और कुछ बोला गया हो हार्दिक इच्छामी विक्रम प्रभु हे प्रभु खूब चाहु बने आप दूरे रहो ए नफावे मने आप दूरे रहो ए नफावे मने हे प्रभु खूब चाहु बने हे प्रभु
ध्यान रखो हमें जय शिबिर बने तरह हॉल भराई जाए खाली
15-20 બધાને સાથે બોલાવી અને એક સાપ્તાહિક આ રીતે કાર્યક્રમ થાય એવું ગોઠવજો એવી અમારા સંઘની નમ્રભરી વિનંતી છે. સાહેબ, આપણા સંઘ અને માટુંગા સંઘ, માટુંગા તપકત સંઘ એ બંને સાથે મળી અને પાલીરાણાની જે ચૌમુખી ટૂંક છે, ચૌમુખી સવાસોમાની ટૂંક, એની 1 વર્ષ માટે જાળવણીની જવાબદારી પરેલ વર્ધમાન સ્વામી સંઘ અને માટુંગા તપકતને મળી છે. અમારા યુવાનો એના માટે બી ખૂબ મહેનત કરી રહ્યા છે અને આ આટલા હિન્દુસ્તાનના સંઘોમાં અમારા આ 9 સંઘમાં આપણો બી સંઘનો નંબર લાગી ગયો એ ગુરુ કૃપાથી બધું થયું છે. પૂજ્યજી સાધુજી ભગવંતો અહીંયા ચાતુર્માસ કરી અને પાછા આજે પધાર્યા છે. સાહેબજી જો અનુકૂળતા હોય તો સ્થિરતા કરો. કાલે 1 દિવસ આજ છે, સાહેબે 1 દિવસ પાછો કટ કરી નાખ્યો છે. આપની અનુકૂળતા હોય પાછા 1 દિવસ રોકાજો એવી ખાસ નમ્ર વિનંતી છે. હર્ષ ગુણાસિંહ મહારાજ સાહેબ વચ્ચે ટેમ્પરરી આવ્યા હતા, પાછા આજે આવ્યા છે, તો સાહેબ અનુકૂળતા હોય તો રોકાજો એવી અમારી વિનંતી છે. સાહેબ ચાતુર્માસ તો હમણાં પૂરું થયું છે, વિશેષમાં વચ્ચેના ટાઈમમાં અનુકૂળતા હોય ત્યારે આપ બધાજો એવી ખાસ ખાસ વિનંતી. જો 15-45 વર્ષની શિબિર છે અને બહારગામથી કોઈ બી મહેમાનો હોય એની બી વ્યવસ્થા સાથે જ રાખેલી છે, તો બધા ત્રીસરા ભવનમાં આપણા યુવાનો ધ્યાન રાખજો. નવા બાળકો કે બાલિકાઓ કે જે વડીલો છે એ બધા ત્યાં 15-45 વર્ષના બધે લઈ આવો એવી ખાસ ખાસ વિનંતી. સાહેબજી ગોત્રી માટે બી આપ ત્યાં બધા જ એવી ખાસ ખાસ વિનંતી. હમણાં જે આપણે અભિસાર્યું એમાં એના અનુસંધાનમાં કોઈને ગઈકાલે માટુંગા બોર્ડિંગ સાહેબ બી મારા ભાઈ તું લે એટલે હું બી ત્યાંનો વિદ્યાર્થી, સાહેબજી બી ત્યાંના વિદ્યાર્થી છે અને આપણા નાના મારા જે પરેલમાં આવતા હતા આનંદ રત્ન સ્વરૂપ મહારાજ સાહેબ એ બધા ગઈકાલે ત્યાં હતા. સાહેબજી બી નાના મહારાજ સાહેબજી બી ખૂબ સરસ પ્રવચન આપ્યું હતું એટલે દરેક જગ્યાએ આ જ્ઞાનની જ્યોત સાહેબ પ્રગટાવી રહ્યા છે. એમાં બી અમારા સંસ્થાનો બી નંબર લાગી ગયો, તો આવી કૃપા સાહેબની દરેક જગ્યાએ થાય છે, તો દરેકે જગ્યાએ જગ્યાએ લાભ લેવા ખાસ ખાસ વિનંતી. આજના સેશનના અનુસંધાનમાં કોઈને કંઈ પણ પૂછવું હોય તો વળી આગામી સેશન ક્યારે થશે કંઈ અમને ખબર નથી, જ્યારે પણ થાય એ વખતે કદાચ આપણે એવો સમય ફાળવીશું પ્રશ્નોત્તરી માટેનો, તો એ વખતે તમે પૂછી શકશો. અત્યારે હવે આવ કર્મા થિયરી વર્ષ એના ઉપર સાહેબ ચંદ્રશેખર મહારાજ સાહેબની તપોવનમાં સાહેબ નાના સાહેબ ભણ્યા છે. જો આપણે આ જે ગુરુએ આ સંઘની સ્થાપના કરી છે અને એ બી આપણા ગુરુ છે અને અમારા બી પૂરે છે કે આપને સાંભળવાનો જે પાઠ ઉપર પૂજ્યપાઠ સંન્યાસ પ્રવર્ગ ચંદ્રશેખર સાહેબે અનેક ચોમાસું કર્યું છે, દેશકાળમાં ખૂબ પ્રવચનો આપેલા છે, પ્રતિષ્ઠા વગેરે પ્રસંગે ઉપર પણ હતા, કુદરતી આજે એ જ પાઠ ઉપર બેસી કરીને અત્યારે મોકો આવ્યો છે પ્રશ્ન. સામ્યમ વિભર્તિય કર્મ વિપાકમ રુધિ ચિંતયન સએવ સચ્ચિદાનંદ મકરંદ મધુવ્રત. સાંજનો સમય, સૂરજ આથમવાની તૈયારી છે અને શિષ્ય પાણીની પાત્રી લઈને ઊભો છે. સાહેબ પાણી વાપરો, સાહેબ પાણી વાપરો, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, પછી પાણી મળશે નહીં, ગરમીના દિવસો છે, સખત તરસ લાગેલી છે અને છતાં આમ રચનાઓ કરવામાં એટલા મશગુલ છે. શિષ્યને કહે છે 1 મિનિટ, હમણાં તું પાણી આપીશ ને તો મારું તત્વ રહી જશે, પદાર્થ અધૂરો રહી જશે. અને એવી જ્ઞાન ગંગાની જ્યોત જગાવનારા મહામહોપાધ્યાય શ્રી, બોલો કોણ, યશો વિજયજી મહારાજા નજદીકના ભૂતકાળમાં થયા, 350 વર્ષ પૂર્વેની આ મહાત્મા અને એવા મહાત્મા જ્ઞાનસાર નામના અષ્ટકમાં પોતે દુઃખ કર્મ વિપાક અષ્ટકની છેલ્લી ગાથામાં કહે છે કે સામ્યમ વિભર્તિ યહ કર્મ વિપાકમ રુધિ ચિંતયન. કર્મ વિપાકનું ચિંતન કરીને
જે જીવ સમતાનો ઉપભોગ કરે છે તે જ પોતાના તે પોતાના આત્મ સ્વરૂપમાં નિમગ્ન થઈને ખૂબ જ સુંદર રીતે એ સર્વ પરિસ્થિતિઓની અંદર સમતા રાખી શકે છે. આજનો આપણો વિષય હાઉ કર્મ થિયરી વર્ક્સ ખરેખર દેવાદિદેવ પરમ કૃપાળુ વર્ધમાન સ્વામી ભગવાનના તો જેટલા ઓવારણા લઈએ એટલા ઓછા છે એમની આજે શીતળ છત્ર છાયા શાસનપતિ થઈને આ કર્મ સિદ્ધાંતને દરેક જીવના દિલો દિમાગમાં બેસાડનાર કોઈ મૂળ પરમાત્મા હોય તો આપણા માટે તો કોણ છે, બોલો કોણ છે? અને ગુરુ ભગવંતે જેમ ફરમાવ્યું તેમ એક તો દેવ તત્વ જો આપણા હાજરમાં હોય, હાજરા હજુરે આમ કૃપા વરસાવતા હોય, અત્યારે સાહેબ બોલતા હોય કે અમે બોલતા હોઈએ, પણ બોલો અમે બોલીએ છીએ કે પ્રભુ બોલે છે? થોડુંક બોલતા રહેશો તો મજા આવશે. બોલો કોણ બોલે છે? પ્રભુ બોલે છે. અને જ્યારે પ્રભુ બોલતા હોય આપણા હૈયા ગદગદ થઈ જાય, શું પીરસો છો પ્રભુ? દેવ તત્વ જ્યાં કૃપા વરસાવતા હોય અને ગુરુ ભગવાન શું માહોલ ઊભો કર્યો છે આજે અકલ્પનીય અને અવર્ણનીય. એક પ્રશ્ન પૂછી લઉં વચમાં, બોલો આજે જેવી શાંતિનો તમે ધ્યાનમાં અનુભવ કર્યો 25, 30, 35, 40, 45 ઉપરના પણ છો ને કોઈ કોઈ 50 વર્ષના જીવનમાં કર્યો છે, ક્યારે અનુભવ કર્યો છે આવી શાંતિનો? અને આવી શાંતિ જ્યારે ગુરુ ભગવંત પીરસી રહ્યા હોય, ગુરુ તત્વ પણ આપણા ઉપર મહેર કરી રહ્યું છે. ગુરુ ભગવંતે મારી વાત ખોલી દીધી, એમણે પણ કીધું આજે મારા છે ને અંતરના બહુ ભાવો છે, આજે આપણે સૌ એક ભાવ વિભોર થવાનું છે કે જે સુધર્મા સ્વામીની પાઠ ઉપર સુધર્મા સ્વામીજી માંડીને અનેક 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 મહાપુરુષો આવીને ભવ્ય જીવોને પ્રતિબોધતા ગયા, અને આ તો એવી ભાગ્યશાળી પાઠ. બોલો આ હોલ નાનો પડતો હતો કે બરોબર થતો હતો? નાનો પડે આમ ચંદ્રશેખર મારા સાહેબનું નામ આવે અને યુવાનો દોડી દોડીને આવે એવા પરમ ઉપકારી કહી શકે કે જેમનું ધાવણ અમે પીધું છે તપોવની, અને એવા ચંદ્રશેખર મારા સાહેબની પાઠ અમે કલ્પના ન કરી શક્યા. અમે તો એમના ચરણના રજની તુલ્ય પણ ન હોઈએ, અને એ કલ્પના બહારની વાત. અમે એ પાઠ ઉપરથી આજે પ્રવચન આપી રહ્યા છીએ. યાદ આવે એ ગુણસાગર સુરી મારા સાહેબ અને ચંદ્રશેખર મારા સાહેબની જુગલબંધી જે સંઘમાં આમ જેના દર્શન થતા હોય, આ સંઘના અણુએ અણુ પવિત્ર છે, આ સંઘનું વાતાવરણ પવિત્ર છે, આ સંઘના કણે કણ પવિત્ર છે. અને આજે આજે તમે બધા આ સંઘમાં ચાર્જ થવા આવ્યા છો. બોલો મોબાઈલની બેટરી ઉતરી જાય તો ચાલે? અરે હાણે બેટરી વહી જલ્દી તમ કયો મોબાઈલની બેટરી ચાર્જ કરવા માટે આપણે એટલા બધા થનગનતા હોઈએ, અને જીવનની બેટરી ચાર્જ કરાવનારા ગુરુ ભગવંતો એ પાઠ આજે મારે કેવું છે કે જો ચંદ્રશેખર મારા સાહેબ થકી એ યુવા વર્ગ આખો તૈયાર થયો હોય તો આજે આ પાઠ ઉપરથી એલાન કરતા કે અચલ ગચ્છનો યુવા વર્ગ એક થાય અને ઘણા ઘણા ગચ્છ શાસનના કાર્યોમાં પોતાનું યોગદાન ફાળવે. બોલો બધા મંજૂર હો તો યસ બોલો, શું બોલજો? બોલો મંજૂર છો? આ પાઠ ઉપરથી આપણે એક એવું ગ્રુપ ઊભું કરવાનું છે કે જેમાં પાવર હોય, જેમાં પોઝેશન હોય, જેની પાસે પ્લાનિંગ હોય, અને જે આગળ વધતા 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 શાસનમાં સમર્પિતતા હોય અને જીવનમાં પવિત્રતા હોય એવા યુવાનો. અને મને આનંદ વિશેષ એ થાય છે કે આ સેકન્ડ સેશન છે. ફર્સ્ટ સેશનમાં કેટલા જણાવ્યા હતા? હા, નવા મેજોરિટી, વધારે નવા છો. શ્રાવિકા વર્ગમાં પણ લાસ્ટ સેશનમાં શ્રાવકોની મેજોરિટી હતી ને શ્રાવિકા, હા ઓપોઝિટ. શું મેજોરિટી કોની હોય બોલો? શ્રાવકો લગભગ, તો છતાં આ વખતે ઘણા ઘણા શ્રાવિકા, અમારા સાધ્વીજી ભગવંતો પધાર્યા એટલે શ્રાવિકાઓ તો આવે જ ને, પછી એમના પ્રભાવે કહો કે ગુરુદેવના પ્રભાવે કહો, શ્રાવિકા વર્ગ પણ ખૂબ સારી સંખ્યામાં આજે જ્યારે પધાર્યા હોય, આવો માહોલ નિર્માણ પામ્યો હોય, આપણે વિષય તરફ આગળ વધીએ એની પહેલા એક આજે નક્કી કરવાનું છે કે મારા જીવનમાં શાસનનું સ્થાન, મારા જીવનમાં ગુરુનું સ્થાન,
મારા જીવનમાં ગચ્છનું સ્થાન પ્રથમ ક્રમાંકે અને પ્રાયોરિટી સ્થાન હશે અને હું મારા શાસન અને ગચ્છ માટે સમર્પિત રહીને કાર્યો કરવામાં આગળ વધીશ. આપણે સૌ ખૂબ જ સાથે મળીને કાર્યોમાં આગળ વધીએ. સાહેબે ધ્યાનની ખૂબ જ સરસ વાતો કરી. આજે મારે કર્મની વાતો, સંલગ્નતા કેવી રીતે આવશે? સાહેબે ધ્યાન પદ્ધતિઓ બતાવી. આ ધ્યાન પદ્ધતિઓ તો તમે ધ્યાન કરતા હો ને ત્યારે તમે ધ્યાનમાં નિમગ્ન થાઓ, પણ એ સિવાયના સમયમાં જો તમે કર્મ થિયરી ઉપર સતત ચિંતન, મનન અને નિરીધ્યાસન કરો, જે થાય છે તે મારા કર્મ અનુસાર થાય છે, સારું થયું તો મારે ફૂલાવાનું નથી અને ખરાબ થયું તો મારે ફૂટી જવાનું નથી, સારું થયું તો મારે ચાર હાથ અદ્ધર રહેવાનું નથી અને ખરાબ થયું તો મારે તૂટી પડવાનું નથી, એવી જાગૃતિ, એવી સાવધાની કોઈ આપનાર એક થિયરી હોય તો ખરેખર પ્રભુ વીરની અજબ ગજબની કર્મ સિદ્ધાંત નામની થિયરી છે. આજે આપણે એના ઉપર ખૂબ જ વિશદ ચિંતન સમય અનુસારે કરવો છે. જગતની અંદર વિષમતાઓ ડગલેને પગલે જોવા મળે છે. એક સાથે જોડિયા જન્મેલા બાળકો એક બહુ જ બુદ્ધિશાળી બ્રિલિયન્ટ હોય અને બીજો કેવો હોય, બુદ્ધુ કેવો હોય, એક દરેક ક્ષેત્રમાં એ મરણફાળ ભરનારો હોય અને બીજો સાવ લલ્લુ પંજુ હોય, અને આવી જ્યારે વિષમતાઓ દ્રષ્ટિગોચર થાય, વર્તમાન કાળ એટલો વિષમ આવી ગયો છે કે આસ્તિક ગણાતા આપણે બધા પણ ધીરે ધીરે નાસ્તિકતા તરફ પગ માંડવા જઈ રહ્યા છીએ. કર્મ, આત્મા, પૂર્વભાવ અને આ બધી વિષમ, આ બધી જે વાસ્તવિક વાતો એને પણ જે જ્યારે ભૂલતા થયા છીએ ત્યારે આ કર્મ સિદ્ધાંતને આપણે એકદમ લોજિકલ રીતે, પ્રેક્ટિકલ રીતે આજે સમજવા પ્રયત્ન કરવાનો છે. પરિસ્થિતિ તો જીવનમાં અપડાઉન અપડાઉન અપડાઉન, સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, ઇઝ ઇક્વલ ટુ જીવન. જીવન એને જ કહેવાય. જો આપણી સામે વિરલભાઈ બેઠા છે, ખૂબ સરસ સંચાલન કરે છે, પણ જીવનમાં શરૂઆતના સમય, અને હું તો કહું કે ઘડો હોય ને ઘડો, જ્યાં સુધી અગ્નિમાં ન જાય ત્યાં સુધી ઘડો તૈયાર થાય, જ્યાં સુધી સોનો એ અગ્નિમાં પ્રવેશ શુદ્ધ થાય, જ્યાં સુધી પથ્થર શિલ્પીનું ટાકળું સહન ન કરી શકે ત્યાં સુધી એ મૂર્તિ રૂપે જગત પૂજ્ય બની શકે નહીં, અને એવા સમયમાં દુઃખોને કેવી રીતે આપણે વધાવી લેવા, દુઃખોમાં પણ હસતું મોઢું, અને મને કહેવા લો કે જો તમે જૈન છો, જીન શાસનના ભક્ત છો, પરમાત્માના અનુયાયી છો, તો તમારા મુખ ઉપર સદા પ્રસન્નતા એ તમારું ચિહ્ન છે. કદાચ આટલો મોટો તિલક કર્યો હોય પણ આમ ઉદાસ પડ્યા હોય. ચલો એક પ્રશ્ન પૂછી લઉં, બધા મજામાં છો? અરે યાર, અવાજ આવતો નથી, હજી લાગે છે કે હજી બરોબર મજામાં લાગતા નથી. બધા મજામાં છો? અને સાતામાં છો? આમ દેવ અને ગુરુને સમર્પિત ભક્ત હોય સદાય પ્રસન્ન, કોઈ પણ પરિસ્થિતિ આવે. પરિસ્થિતિ આપણને સુખી કે દુઃખી કરી શકતી? આજે નક્કી કરી લઈએ કે પેલો વ્યક્તિ આ મને બહુ હેરાન કરે છે, આ મને બહુ તકલીફ આપે છે. પરિસ્થિતિ કે કોઈ વ્યક્તિ આપણને હેરાન કરી શકતો? જો આપણને પરિસ્થિતિમાં સાવધ રહીએ તો, જો આપણે સવળી વિચારધારા અપનાવીએ તો કોઈ પણ વ્યક્તિ કે પરિસ્થિતિ આપણને તસુભર પણ દુઃખી કરી શકતો નથી. અને એ સિદ્ધાંતને સમજવા માટે પૂજ્યપાદ અભયશેખર સુરી મહારાજે ખૂબ સરસ મજાનું પુસ્તક, જેનું શું નામ છે, જેલર, બધાએ વાંચ્યું છે? આજે થોડુંક એને ઘૂંટવાનો પ્રયત્ન કરવાનો છે. જો વાંચન એક અલગ વસ્તુ છે અને ગુરુ ભગવંતો સાથે આપણે જ્યારે લોજિકલી એને ઘૂંટીએ ને, શરૂઆત કરીએ
महावीर स्वामी एना पूर्व भवोनी अंदर शू कर्यु एमणे कान में ओला संगीत नु त्रिपृष्ठ वासुदेव अने ओला सैया पालक ने ऑर्डर कर्यो तो के संगीत चालू राखजे पण हूँ सूई जाऊ पछी बंद करी देजे। एने संगीत बहु गमी गयु अने शू कर्यु एने बंद कर्यु नहीं अने पोताना गमा माटे संगीत चालू राख्यो अति सर्वत्र वर्जये अतिशय संगीत पण जे संगीत सुवामा काम आवे एज संगीते ऊंघमां डिस्टर्बन्स ऊभू कर्यु अने भगवाननो जीव त्रिपृष्ठ वासुदेव उठी गयो। पहेला तो शांतिथी सवाल पूछे छे भाई केम संगीत बंद करवानुं कीधुं तुं बंद केम न कर्युं? એકે મને છે ને બહુ મજા આવી ગમી ગયું એમ તને મજા આવી તારી મજા વધારે કામની કે મારી ઊંઘ વધારે કામની? અને ગુસ્સો આવી ગયો ગુસ્સામાં ને ગુસ્સામાં ભાન ભૂલી ગયા। એમ કહેવાય કે ક્રોધ આવે તો ભાન ભૂલી જવાય અને લોકો શું કહે કે ક્રોધ છે ને એટલે સી મને ભૂલેવાનું હતા પણ શાસ્ત્રકારો કહે છે ભાન ભૂલી જવાય ને પછી ક્રોધ આવે। આટલો ફરક સમજણ પડશે ભાન ભૂલ્યા અને ક્રોધ આવ્યો અને શું કર્યું કે ટક ટક તું શીશો અને એલા સૈયા પાલકના કાનમાં એવું રેડાવ્યું કે એના કાન ખતમ થઈ ગયા એ ભેરો થઈ ગયો। અને કર્મ સત્તા હાઈ કોર્ટ સુપ્રીમ કોર્ટ અને આ જગતમાં કુદરતની વ્યવસ્થા જે ગોઠવેલી છે એવી કર્મ સત્તાએ નોંધ કરી લીધી કે અહીંયા આ જીવે આ ટાઈમે આ સમયે આવા કર્મનો બંધ કર્યો છે કર્મની નોંધણી કર્મ સત્તાના ચોપડામાં થઈ ગઈ। અને બોલો હવે આગામી ભવોમાં કેટલી ઉત્કૃષ્ટ આરાધના કરી છતાં તીર્થંકર ના ભવમાં શું થયું બધાને ખબર છે? બોલો શું થયું? કાનમાં ખીલા ઠોક્યા, કેટલી સરસ મજાની પંક્તિ છે, કાનમાં ખીલા ઠોકાય છે, પ્રભુની પણ શરમ કર્મ સત્તાએ રાખી। આપણને છે ને પર્સનલી કહીએ બધા સાથે લાગવગ લગાડ્યો, થોડાક પૈસા દેડ્યું ને એટલે ઈ પાંજો થવાનો, પાકે જે કેણો હશે કયો, ઊંધો સચ્ચો ખોટો બધું કરીએ, પણ મારી સાથે શું થવું જોઈએ? આપણે બીજા સાથે ખોટું કરવું છે અને મારી સાથે સાચું થવું જોઈએ? બોલો આ લોજિક બરોબર છે? આ લોજિક ક્યારે કામ? અને કર્મ સત્તાએ પ્રભુ જેવા તીર્થંકર જેવાને પણ છોડ્યા નથી, ચક્રવર્તી હોય કે શહેનશાહ બાદશાહ કોઈ પણ હોય કર્મ સત્તા સામે તો બધા એક જેવા છે। હવે આપણે છે ને અહીંયા એક ગેમ રમવાની છે, રમશો બધા? ઓહો બધા તૈયાર થઈ ગયા, કોણ બનેગા કરોડપતિ? તમને ઓપ્શન આપવામાં આવે છે, ક્વેશ્ચન પણ બહુ ઈઝી છે અને આન્સરમાં ઓલા તો અમિતાભ બચ્ચન ચાર ઓપ્શન આપે, અમે અહીંયા બે જ ઓપ્શન આપવાના છીએ। પહેલા ક્વેશ્ચન પૂછું છું કે આ જે પ્રસંગ બન્યો કે પ્રભુના કાનમાં ખીલા ઠોકાયા, પ્રભુના કાનમાં ખીલા ઠોકાયા એમાં ઓપ્શન પહેલો એ છે કે કાનમાં ખીલા ઠોકનારો દુષ્ટ છે, ઓપ્શન નંબર એક, અને ઓપ્શન નંબર બે કે પ્રભુના કર્મો દુષ્ટ છે। ચલો કોણ જવાબ આપશે? બધા જવાબ આપશો, બહુ ઈઝી છે ને ક્વેશ્ચન, શું જવાબ આવે છે બોલો? ઓપ્શન નંબર લોક કિયા જાય પક્કા? ઓલા અમિતાભ બચ્ચન પૂછે ને બરોબર, ઓલું જે કોણ બને આ કરોડપતિ ચાલતું હતું અત્યારે ચાલે છે કે નહીં? અમે શું છે વર્તમાન સાથે થોડું ઓછું છે, હમણાં બંધ થઈ ગયું, ચાલે છે? ઓ સીઝન ફાઈવ બરોબર છે, કોણ બનેગા કરોડપતિમાં આપણે તો કેટલા કરોડપતિ થઈએ તો પછીનો ક્વેશ્ચન છે, પણ અમિતાભ બચ્ચન અને સોની ટીવી વાળા એ લોકો તો કરોડપતિ, પણ આ તો એવો ક્વેશ્ચન છે આનો જો તમે જવાબ આપશો તો તમે કરોડપતિ નહીં અબજપતિ નહીં, કુદરત આરે તમારા માટે મોટું ઈનામ તૈયાર કરીને રાખ્યું છે અને મોટું ઈનામ તમને મળવાનું છે, ને એટલું જ નહીં એક વાર નહીં જેટલી વાર જવાબ આપશો એટલી વાર તમને ઈનામ મળશે, જેટલી વાર। હા હવે પ્રશ્ન ફરી પાછો પૂછું છું, કાનમાં ખીલા ઠોકાયા એમાં ઓલો ખીલા ઠોકનારો દુષ્ટ હતો
નંબર 1 અને ઓપ્શન નંબર 2 કર્મ પ્રભુના દુષ્ટ હતા. બોલો શું હતું? પ્રભુના કર્મો દુષ્ટ હતા. ચાલે હવે આપણે થોડો ક્વેશ્ચન ચેન્જ કરીએ છીએ. હવે બરોબર જરાક સાવધાન થઈ જજો. કોઈ મારો ફ્રેન્ડ મારી સાથે ચીટિંગ કરે છે, અહીંયા વહુઓ આવ્યા છે કે સાસુઓ આવ્યા છે, તો એ પ્રમાણે પ્રશ્ન પૂછું. નહીં, આમ આમાં છે ને બહુ સરસ મજાની વ્યાખ્યા આવી હતી કે જે રોજ પડાવે આંસુ એનું નામ. અહીંયા કોઈ સાસુમાં છો તો નહીં ને? હા, નહીં તો પછી જે રોજ પડાવે આંસુ એનું નામ સાસુ. અને પછી જો સભામાં સાસુમાઓ બેઠા હોય તો એમના તરફથી પણ કહી દઉં, પણ આજની પરિસ્થિતિ થોડી વિપરીત ગઈ છે. જે રોજ પાડે આંસુ, ચેન્જ થઈ ગયું ને, જે રોજ પાડે આંસુ એનું નામ સાસુ. સાસુ તમને બહુ હેરાન કરે છે, મેળા ટોણા મારે છે, અરે શાંતિથી બેસવાય દેતા, અરે આખો દિવસ હસી જોબ કરે ને હજુ, અને પોએ હસી ઘરમાં આવ્યા નહીં, પગ રખ્યા નહીં, અને સાથે ફાયરિંગ ચાલુ થયો ને કે હી કમ હી નાય થયો ને હું કમ હું નાય થયો. હવે મારે ફરી એકવાર પ્રશ્ન રિપીટ કરવો છે, કોણ બનેગા કરોડપતિ? બોલો. તમને હેરાન કરનારા સાસુમાં દુષ્ટ છે કે તમે કરેલા કર્મો દુષ્ટ છે? હવે તો જવાબ તો આપો, હસો કેમ છો આટલું? કરોડપતિ બની ગયા? બોલો. પેલા જે જવાબમાં જવાબ આવ્યો ને એના કરતા હવે અવાજ ઓછો આવે. કોણ દુષ્ટ છે? અરે તમે આમ રોંગ સાઈડ પર ગાડી લઈ ગયા, ચાર જણા તમારી પેલા રોંગ સાઈડ ઉપર ગાડી લઈ ગયા, હવાલદાર ઉભો હતો, કોઈને ન પકડ્યા, અને તમે જેવા આવ્યા ને તમને પકડી લીધા. કદાચ ઓલો નાસ્તો કરતો હતો ને હવે પૈસા ખૂટી ગયા, અને તમારી પાસે પૈસા લેવા આવ્યો કે હવે બરોબરનો મોકો. બોલો કોણ દુષ્ટ છે? અરે ભાઈ સાહેબ, મેં મિલા શું કહેશે આપકો? પરિસ્થિતિઓ દિન પ્રતિદિન. સરસ મજાના મિત્રો હતા અને એટલી સરસ મજાની મિત્રતા કે મને તારા વિના ન ચાલે, તને મારા વિના ન ચાલે, અને એને જ આપણે ગર્લફ્રેન્ડ બનાવી આપી. તમે બધા ધર્મિષ્ઠ છો, પણ છે ને આવું છે કે વર્તમાન કાળ એવો વિચિત્ર છે કે ધર્મિષ્ઠ કહેવાતા લોકોને પણ ક્યાં પકડીને લઈ જાય કઈ ખબર પડતી નથી. બનાવી આપી ગર્લફ્રેન્ડને, પછી શું થયું કે ધીરે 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 આમ પરણવા સુધી વાત આવી ગઈ, અને તમે સરસ એના ભરોસે તમે એની સાથે સરસ મજાના લગ્ન કર્યા. બોલો, લગ્ન સુખી થવા માટે કરો કે દુઃખી થવા માટે? આમ 25 વર્ષની ઉંમર થાય એટલે આમ થાય હાણે તો સુખી થવાનું થોડા, અને એ ભાઈને પણ એવું જ હતું કે થોડાક સુખી થઈ જઈએ. 25 વર્ષ અને લગ્ન કર્યા ઓલા બેસ્ટ ફ્રેન્ડને કારણે. થોડાક દિવસો પસાર થતા ગયા થતા ગયા, આપણે નીરજભાઈ બોલ્યા ને, શું બોલ્યા? બેસ્ટ કાળ કયો હોય આમ? બેસ્ટ કાળ સગાઈ, સગાઈ અને લગ્નની વચ્ચેનો. કેમ પછી ખરાબ થતો રહે? હસો કેમ છો? હાથ બહાર ના પાડો ને. દરેક મિત્રો છે ને હંમેશા અમને ટોકતા હોય છે, દરેક ઉંમરની, દરેક ઉંમરની અંદર ટોકતા. પણ હવે છે ને મારે બીજો તમને પ્રશ્ન પૂછવો હતો. તમે કીધું ને અત્યારે જલસા કરી લો પછી તકલીફ આવશે, અત્યારે પણ તકલીફ તો ક્યાંય આવી જ નહીં. હવે બીજો પ્રશ્ન, હવે પાછો પ્રશ્ન પૂછું છું કે તકલીફ આવી નહીં એવું થયું કે બધે તકલીફો જ હતી? મજા કરી લો ની વ્યાખ્યા સમજણ ન પડી એમ. મજા કરી લો એટલે શું કરો? બોલો બોલો. 25 વર્ષની ઉંમર થાય ને આમ વિચાર કરીએ કે હાણે તો લગ્ન એકદમ જરૂરી છે. બોલો, મજા કરવા માટે કે સજા ભોગવવા માટે? અરે જવાબ તો આપો, તમે બધા કર્યા છે કે હવે કરવાના છો? જે જે કરવાના નથી ને અહીંયા અમે તૈયાર છીએ અને ત્યાં પણ તૈયાર છે મહાત્માઓ. બોલો. એકવાર છે ને તમારો બેસ્ટ ફ્રેન્ડ હોય ને અને લગ્ન થઈ ગયા હોય, પછી જરા ખાનગીમાં પૂછજો કા તમારા માતા પિતા હોય મજા છે તી, એટલું પૂછજો. કયા વિષયમાં? અહીંયા કહેવાની વાત એટલી છે, બેસ્ટ ફ્રેન્ડે એક સરસ મજાની છોકરી સાથે લગ્ન કરાવી આપ્યા, પણ રંગ તો પછી નીખરે ને,
અસલી સ્વભાવ તો પછી ખબર પડે. મહિનો, બે મહિના, ત્રણ મહિના સુધી તો આમ સીતા જેવી પત્ની હતી, એકદમ સુશીલ અને ખાનદાન. અને જેવા ત્રણ મહિના પસાર થયા, એવો સ્વભાવ પિત્તળ જેવો બહાર નીકળ્યો. વાત વાતમાં ટક ટક ટોક ટક, અરે સંભાળવા માટે એકદમ પતિ ચૂપ રહેવા લાગ્યો કે હાણે તો એની સાથે બોલે મેં મજા નહી. એને કે ઘરમાં શાંતિ જોઈતી હશે તો આપણા તરફથી આપણે શાંત થઈ જઈએ. શાંત થઈ જાય તો પણ કંઈક ને કંઈક નિમિત્ત આવે એટલે ભડકે, કંઈક ને કંઈક નિમિત્ત આવે એટલે. હવે આવા સમયમાં પતિને થયું કે આ કેમ આવું થયું. બોલો હવે મારે પ્રશ્ન પૂછવો છે, બોલા બેસ્ટ ફ્રેન્ડને તમે શું કહો કે યાર તું એડો કમ કે મન તો સાથે એને ફ્રેન્ડશિપ કટ, હવે પાછો કોણ બનેગા કરોડપતિ સ્ટાર્ટ થાય છે. બોલો તમને તકલીફ આપનારી પત્ની, ઘણી વખત પતિમાં થયા ભાઈ, તમે બધા શાંતિથી બેઠા નહીં રહેતા. હા પતિમાં પ્રોબ્લેમ થાય, ક્યાંય બહાર ફરીને આવે ને આવે જ નહીં ઘરમાં, જાગવાનો સમય ત્યાં સુધી તો આવે જ નહીં અને પછી આવે. એક પ્રશ્ન પૂછી લઉં વચમાં, તમારી રાત કેટલા વાગે પડે, સૂર્યાસ્ત કેટલા વાગે થાય? 10, 11, 12, 1? ત્રણ વાળા છે, 3 વાગે તો અમે ઉઠી જઈએ. તમે સૂતા પણ નથી હોતા અને રાત પડે એની પહેલા ઓલા ભાઈ દેખાય નહીં. પતિ ખરાબ છે, પત્ની ખરાબ છે, કોઈક પડોશી આમ કરે છે તેમ કરે છે, સતત પ્રોબ્લેમોના ઢગલા છે. અને દરેક પ્રોબ્લેમમાં એક જ સોલ્યુશન જો કોઈ હોય કે એક્સ વાય ઝેડ જે તમને હેરાન કરનારો છે એ દુષ્ટ નથી, પણ કોણ દુષ્ટ છે? મારા કર્મો દુષ્ટ છે. 4 જણ વચ્ચે તમને ઉતારી પાડનારો એ દુષ્ટ નથી, પણ કર્મો દુષ્ટ છે. અને એણે એ જે વ્યક્તિ છે એ કોણ છે? તો એ કર્મ સત્તા દ્વારા નિયુક્ત થયેલો એક માત્ર જેલર છે, જેમને ખાલી તમને કર્મ સત્તાના ઓર્ડરથી પનિશમેન્ટ કરવી છે. આટલી જ વાત છે. અને આટલી વાત જો આપણે સમજી લઈએ તો ક્યારે પણ જીવો પ્રત્યેનો દ્વેષ આપણા અંતરમાં પ્રવેશી શકે નહીં. જેટલી વાર તમે આ સિદ્ધાંતને રિપીટ કરો, આન્સર આપો. અરે ઘણી વાર તો એવું થાય, આમ રસ્તે ચાલતા હોઈએ ને અને પથ્થર વાગે ને આપણે પડી જઈએ, પથ્થર ઉપર ગુસ્સો આવી જાય. અને તો કે તો ધેરે ને હલનો હોય ને, પથ્થર આવે અમે પથ્થર જો કરો પ્રોબ્લેમ. એટલે આમાં થાય એવું છે કે હંમેશા બીજાઓને જ દુષ્ટ જોવાની આપણી દ્રષ્ટિ, બીજાઓને તો જે કરવાનું એ કરે, આપણને દુઃખી કરી રહી છે. બોલો 100% વાત છે. આપણી વિચારધારાઓ એ રીતની ચાલે છે કે હી મુજો હી કહો કે ને હું મુજો હી કહો કે હનકે હેડો બોલો. અરે 25 વર્ષો વીતી જાય, આ પ્રસંગે આણે આવું બોલવું નહોતું, 2 શબ્દો. બોલો તમારી યાદશક્તિ સારી કે ખરાબ? ગાથા કરવામાં ખરાબ, પણ 25 વર્ષ પહેલાની 2 શબ્દો કદાચ જાવત જીવત સુધી આપણને યાદ રહી જાય. હેમકે હેડો બોલ્યો જ કોલા ખપ્યો તે, અને એ 2 શબ્દો જીવનભર સવારના ઉઠીએ એટલે નૌકાર યાદ આવે કે ઓલા 2 શબ્દો યાદ આવે? જેને અનુભવ હશે એને ખબર હશે, પણ ખરેખર કહીએ ને આમ જીવનમાં ડગલે માં અને પગલે જો આ કર્મ સિદ્ધાંતને આપણે પોતાના જીવનમાં એપ્લિકેબલ કરીએ ને, જે વ્યક્તિ છે જેલર છે, નિમિત્ત છે, અને આ નિમિત્તો એના ઉપર દ્વેષ કરીને મારે કેમ દુખી? વિચારધારામાં માત્ર ચેન્જ અને આપણી ઉન્નતિ ક્યાંય ને ક્યાંય પહોંચી જાય. બાકી તો કર્મસત્તા એવી વસ્તુ છે. આ જેલરની વાત થઈ, જો આપણને કોઈ જીવો પ્રત્યે દ્વેષ કે નફરત કે કોઈ મને હેરાન કરી રહ્યું છે એમ પણ આમાં થાય, બીજું શું થાય ખબર છે તમને કહું? એક વખત કંઈ પ્રસંગ બન્યો હોય ને એટલે કોઈ ઓખું ખી પણ ન પણ કરે ને તો પણ પાકે કરો લગે કે હિતા મુજો ખોટો જ કરે, કરો લગે હી મુઠી ઊંધો જ વર્તે તો, હી મુજો ખોટો જ કરે તો. અને આવી વિચારધારાઓને લઈને
પેલો બિચારો કંઈ કરે કે ન કરે, હજી તો કરવાનું કંઈક ચાલુ કરે, એની પહેલા તો આપણી ફાયરિંગ. બોલો દુઃખી કોણ છે પહેલાં એટલું નક્કી કરો. એના કારણે આપણે દુઃખી છીએ કે સામેવાળો દુઃખી છે? આપણે હાથે કરીને આપણે દુઃખી થવાના ધંધા. પરમાત્મા મહાવીર કહે છે, જે જે તમે કાર્યો, જે જે પ્રોબ્લેમ, જે જે તમને આવી રહ્યા છે, એનું કારણ ભૂતકાળમાં કરેલા તમારા કર્મો. તમે જેવા કાર્યો કર્યા છે અને હવે જો આ કાર્યોથી છૂટવું હોય, પેલા છૂટવું છે અને 10-15-20 વર્ષથી મને સતત કોઈક સજા આપે છે, કોઈ મને દરેક ઠેકાણે ઉતારી પાડે છે, બધું કામ હું કરું પણ મારું નામ ક્યાંય આવવા દે. આવા ઘણા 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 અનુભવો, અને કદાચ પુણ્ય સાથ આપવું હોય તો એવો અનુભવ હોય કે બધે ઠેકાણે વાવા થાય છે, કંઈ ન કરો. અરે બે જણને દબાવી દો, સારું કામ દબાવી પણ દો ને, તોય તમારું નામ થાય. અને લગભગ આજે પોલિટિક્સમાં દેખાય જ છે. બોલો દેખાય છે કે નહીં? જે માણસ તન મન ધનથી આરાધકતા પૂર્વક પોતે દરેક પ્રકારની પોતાની ડ્યુટી બજાવતો હોય, કામ સારામાં સારું કરતો હોય, એની વેલ્યુ થાય? કે જે આવીને આમ સરસ મજાના સૂટ બૂટ પહેરીને આવે અને પછી છેલ્લે સીટ ઉપર બેસે, વીઆઈપી સીટ, આજે આપણે વીઆઈપી રાખી નથી પણ વીઆઈપી સીટ પર બેસે અને છેલ્લે બહુમાન સ્વીકારે અને ઘર ભેગો થાય, બોલો નામ કોનું થાય? આપણને સૂટ બૂટમાં આવે એનું. તમે બી આવતા થઈ જશો આવતીકાલથી, પણ આપણે તો વ્હાઈટ એન્ડ વ્હાઈટ પહેરીને આવવાનું, હા, સૂટ બૂટમાં આવવાનું નહીં. તો કહેવાનો એટલો ભાવાર્થ છે કે જગત એવું છે આજે કે પુણ્યના બળ ઉપર કોઈ વ્યક્તિ ક્યાંય નીકળી જાય અને પાપ જેના ઉદયમાં હોય ને એની કેવી ખતરનાક હાલત થાય છે. જે જે પણ કાર્યો કરે, અરે બધું વેલ સેટ હોય અને એક રાતમાં કરોડપતિમાંથી કેવો બની જાય? કરોડપતિ બનતા વાર લાગતી નથી. એક સરસ મજાનું દ્રષ્ટાંત, ઇન્દિરા ગાંધી નામ સાંભળ્યું છે? કેટલી બધી સિક્યોરિટી અને વ્યવસ્થાઓ કેટલી હતી તમને ખબર છે? અને કોણે એનું ખૂન કર્યું બોલો? સિક્યોરિટીએ જ ખૂન કર્યું. કર્મ સત્તા એ સજા આપવા માંગતી હોય ને પછી કોઈ ન બચાવી શકે. એક ખાલી આપણે એમની સિક્યોરિટીનો વિચાર કરીને કેટલી બધી સુવિ ફેસિલિટીઝ હતી. દર અઠવાડિયે સિક્યોરિટી ટ્રેનિંગ લે. શું ટ્રેનિંગ લે? કે કેવી રીતે પીએમની સામે કોઈ ગોળી મારતો હોય તો અમારે એની સામે આવીને પીએમને બચાવી લેવા. એકદમ વેલ ટ્રેન્ડ સિક્યોરિટી રાખ્યા હતા. અચ્છા, ઓચિંતું કંઈ થઈ જાય તો ઇન્દિરા ગાંધીના બંગલાની પાછળ એક ફૂલ ફેસિલિટેટ એમ્બ્યુલન્સ તૈયાર રાખવામાં આવી કે ઓન ધ સ્પોટ એમને લઈ જવાય અને એ રીતે કરી શકાય. સાથે એકદમ ટોપ ક્લાસની હોસ્પિટલ સાથે વાયરિંગ કનેક્શન રાખવામાં આવ્યા હોય, વાયરલેસ, અને સીધા જેવું કંઈ થાય એટલે ફટ કરીને ડોક્ટરોને ત્યાં પેનલમાં મેસેજ પહોંચી જાય. જે વખતે આ પ્રસંગ બન્યો ને, એમ્બ્યુલન્સ હતી પણ ડ્રાઈવર, કર્મસત્તાને જ્યારે વિફરવું હોય બધી ફેસિલિટી, મેન સપોઝિસ એન્ડ ગોડ. આપણામાં ગોડ ના આવે, કારણ કે ગોડ તો પરમ સત્તા છે, એમને કોઈનું ખરાબ કરવાની ભાવના ન હોય. મેન સપોઝિસ એન્ડ કર્મસત્તા ડિસ્પોઝિસ, બધું સપોઝ કરેલું હતું, આમ થાય તો આમ કરવું, આમ થાય તો આમ કરવું, આમ થાય તો આમ કરવું. આપણને એમ જ હોય ને કે આવું સોખી કોલા, અહીંયા આવું એટલી મને મહેનત કરી, આવું એટલો મને સેટ કયો, આવું મને કમાયો એટલે સોખી અહીંયા. બોલો આ વિચારધારા સમ્યક છે, વાસ્તવિક છે, સાચી છે? વિચારધારામાં ભૂલ છે. અત્યારે પુણ્ય સાથ આપી રહ્યું છે એટલે વેલ સેટ છીએ, કે વિરલભાઈ આપણે કમાઈએ છીએ એટલે વેલ સેટ છે? હા, ઘણા આપણને છે ને એમ વિચાર આવે કે કેટલી મહેનત કરીને કેટલી દુકાનમાંથી બે દુકાનો કયું અને બે દુકાનમાં પણ કેવી રીતે માર્કેટિંગ થાય એનું બહુ અમે મહેનત કરી અને એટલા માટે અમે આગળ છીએ. ભૂલ ભરેલી માન્યતા છે, કર્મસત્તા ફેવરમાં છે ત્યાં સુધી, અને કર્મસત્તાને સદાય ફેવરમાં રાખવાનો એક જ ઉપાય હોય
તો જ્યારે પુણ્યનો ઉદય ચાલુ હોય ને ત્યારે ધર્મ કરી લઈએ. આપણે હજી એક સપોઝ વિચાર કરી લઈએ, આજના કાળમાં કેટલી કેટલી બધી ખતરનાક પોઝિશન આવી છે. નાનો છોકરો હોય ને, અત્યારે શું કીધું તમે, 9 મહિનાથી દાખલ કરી સ્કૂલમાં? ચલો એમની વાત જવા દો, તમારા હાઈફાઈ છોકરાઓ છે, તમને પૂછી લઉં. તમે મારા ખાસ છો આટલા. ચલો તમને પૂછી લઉં, તમારા છોકરાઓ ક્યારથી સ્કૂલમાં જાય? 2 વર્ષ 2.5 વર્ષથી સ્કૂલમાં ગયેલો છોકરો 6 કલાક સ્કૂલમાં ભણવાનો, થોડોક મોટો થાય એટલે, પછી 2 કલાક 3 કલાક ટ્યુશન્સમાં, પછી હજી એક્સ્ટ્રા કોચિંગ ક્લાસીસ, અને એની અંદર સવારથી સાંજ સુધી ન ભગવાનના દર્શન કરવાની એને સુવિધા મળે, ન ગુરુ ભગવાનને વંદન કરી શકે. અરે ભણવા પાઠશાળામાં આવવું હોય, 7, 7.5, 8 વાગે આમ પાઠશાળામાં આવે ને, આવે પણ લગભગ તો આવતા જ નથી, અને આવે તો કેવો થયેલો એ, પછી શું ભણી શકે. અને આવી આ તો થઈ સ્કૂલ લાઈફ. મને તો ઘણી વાર પ્રશ્ન થાય, તમે છે ને આ ક્વેશ્ચન્સના જવાબ ગોતી આવજો. જો ટ્યુશન્સમાં ને કોચિંગ ક્લાસીસમાં જ ભણવાનું હોય તો સ્કૂલમાં નાખવાનું જ કેમ? નહીં, મને ક્વેશ્ચનના જવાબ આવતા સેશનમાં આપજો, થોડુંક વિચારીને આવજો. હા તો કોચિંગ ડિગ્રી નહીં, તમારે છે ને તમે જો એકઠા થાવ, સરકારને પ્રશ્ન પૂછવો જોઈએ કે અમને કોચિંગ ક્લાસીસમાંથી ડિગ્રી આપી. ડિગ્રી એટલે શું? કે આ માણસ ભણેલો છે એ જ જોવું છે ને, એ સ્કૂલમાં તો ભણાવતા જ નથી. તો સ્કૂલમાં એક તો ભણવાનું ક્યાં? ચલો જવા દો, ટોપિક જવા દો. પાસ કે ફેલ નો સર્ટિફિકેટ જ આપો. હવે હું તમને એમ કહું છું કે જે કોચિંગ ક્લાસીસ છે એને જ સ્કૂલનું નામ આપી દો ને, એ આપી દે સર્ટિફિકેટ તો પાસ, એ લઈ લે એક્ઝામ તો પાસ. થઈ શકે કે ન થઈ શકે? પણ આપણે ગાંડા છીએ, આપણે સ્કૂલોમાં મોકલવું છે. મારે તો એમ કે તમે સ્કૂલમાં મોકલો છો ને, ટીચર્સને પૂછો ભણાવતા કેમ નથી, અમારા કોચિંગ ક્લાસીસ રાખવા જ કેમ પડે? આપણા તો એવું ચાલે છે, સ્કૂલો કરતાં વધારે ક્લાસીસ ચાલે છે. હવે હવે શું આપો છો? પ્રોબ્લેમ કંઈ નથી, જવા દો, પણ ટાઈમ મળતો નથી ને ધર્મથી વિમુખ થતા જાય છે. સૌથી મોટા પાપ કર્મોના અત્યારે આપણા ઉદયો ચાલે છે, કદાચ 65% તો ઉત્તરોત્તર વૃદ્ધિ થતી જાય છે, પણ ધર્મનું નામો નિશાન આખા દિવસમાં. બોલો સીએ અહીંયા બેઠા છો, બેઠા છો ને અમુક સીએ, ટાઈમ મળી જાય તમને રૂમમાંથી બહાર જ ના આવે? સ્ટડી લાઈફમાં પણ ટાઈમ મળતો, અને જોબ ચાલુ થાય, એમએનસીસ જવાનો ટાઈમ ફિક્સ, પણ આવવાનો કઈ ફિક્સ નહીં. ડબલ પગાર આપે એટલે આપણે ખુશ, અને 3 ગણી મહેનત કરાવે એટલે એ પણ ખુશ, બરોબર છે? મારો પ્રશ્ન એ છે કે ટાઈમ ક્યારે મળે ને? આવું જ્યારે આ જનરેશન ઉતર્યું છે ને જગત ઉપર, આપણા બહુ ભયંકર પાપ કર્મનો ઉદય છે, કદાચ પૈસા આપણી પાસે ઉત્તરોત્તર વધતા જતા હોય. બોલો પૈસા આવવાના છે, સાથે સંસ્કારો ક્યાં જશે? અને આવા સમયે જો આપણે બેલ સેટ રહેવું હશે, પેલા એક નક્કી કરો કે કર્મ સત્તા એ ખુશ છે, ધર્મ આપણા સામ્રાજ્યમાં છે, એટલે જ આપણે ખુશ છીએ, ન કે મારી મહેનતથી. બોલો પપ્પાએ બહુ સરસ મજાનો બિઝનેસ આપણને આપ્યો હોય, અને એક સત્તા આપણે બેસી જઈએ, અને પછી એને વૃદ્ધિ વૃદ્ધિ કરતા જઈએ, પુણ્ય હાથમાં હોય તો વૃદ્ધિ થાય, અને ન હોય તો બધું પડી જાય, હોય એ પણ જાય. એટલે આ પુણ્ય અને પાપનો સિદ્ધાંત મગજમાં બેસે તો પેલા તો આપણા કર્તૃત્વ ઓછા થશે, કે હું કરું છું, જે આ મેં સેટઅપ કર્યું છે મેં કર્યું છે, છોકરા પણ કોણ કરે છે હું કરું છું, અને મોટા પણ કોણ કરે છે. કેટલી બધી વિપરીત માન્યતાઓ ઘર કરીને ચલો થોડીક થોડીક પરિવર્તનમાં આપણે આગળ વધીએ. પુણ્યનું બેકઅપ હોય ને તો શું થઈ શકે છે? એક નાનકડો છોકરો, હરિયાણાની વાત, ખેડૂતનો છોકરો, અને ખેતરમાં પપ્પા સાથે ગયો છે, અને આમ રમતો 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 બાજુમાં 60 ફૂટ ઊંડી બોરવેલ ખોદેલી હતી, 60 ફૂટ ઊંડી બોરવેલમાં પડી ગયો. એનું નામ હતું પ્રિન્સ, ખબર છે ને દ્રષ્ટાંત, લગભગ ફેમસ છે, બહુ જ ફેમસ.
અરે સીએમ ને આર્મી એને ઉગારવા માટે આવી છે, બાકી હવે એક નાનકડા છોકરા સાથે અને આર્મી સાથે બોલો કેટલા છોકરાઓ મરી જતા હશે ખેડૂતોના. ખેડૂતો તરફ કોઈનું ધ્યાન આપવાની ફુરસદ નથી, વેલ્યુ જ નથી. અને એવામાં આ એક છોકરા માટે આર્મી આવી, બાજુમાં 45 ફૂટ ઊંડો કૂવો હતો, એ કૂવાને કારણ કે ત્યાંથી કંઈ કરીએ તો એ છોકરાને બહુ પ્રોબ્લેમ થઈ શકે એમ હતું, એટલે બાજુમાંથી 45 ફૂટ અને 60 ફૂટ કરી અને ઇન્ટરકનેક્ટ કરી અને ધીરે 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 એક પ્રિન્સ રિસ્ક્યુ અને એનું આખું મોટું ચેનલાઇઝેશન થયું માર્કેટિંગ. અરે ન્યૂઝમાં સતત એ જ આવતું હતું, 2006ની વાત છે. અને સીએમ ત્યાંના બધા જ મિનિસ્ટરો બધા આગેવાનો ત્યાં ખેતર ઉપર ઊભા હતા, શું થાય છે શું થાય છે શું થાય છે. અને જેવો ઓલો પ્રિન્સ નીકળ્યો એટલે જાણે પોતાના ઘરમાં છોકરો થયો હોય ને, બધાએ ઘરમાં પાર્ટી કરી. અને ઓહો બહુ આખો એ હરિયાણાનો ઇલાકો ખુશ ખુશાલ થઈ ગયો. જે આર્મીઓએ કામ કરીને બહાર કાઢ્યો એને 51,000 નું ઇનામ અને એના પિતા માતા પિતાને 2 લાખનું સરકારે ઇનામ આપ્યું. બોલો હવે આ એક છોકરો અને રમતા રમતા આ કૂવામાં ગયો. કોણે બેકિંગ કરી? પુણ્યની બેકિંગ. અને જો પુણ્યની બેકિંગ હોય ને, મોટા મોટા મહારાજાઓએ તમારા દ્વાર ઉપર આવીને ઊભું રહેવું જ પડે. અને કદાચ પુણ્ય પરવારી જાય ને તો આમ તમારા રેગ્યુલરના રિલેશન હોય પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાથે, હા રોજની ઉઠક બેઠકો હોય, પણ તમને આપત્તિ આવે ને પુણ્ય ગયું, ઈ કે કોણ તમે, કોણ તમે, કોણ, રોંગ નંબર, કટ કરી નાખો. પુણ્ય છે ત્યાં સુધી આપણે છીએ, અને જેવું પાપનો ઉદય આવ્યો એટલે આજનો ખાલી એક જ સંદેશ છે કે જેટલું બને એટલું તમારો ધર્મ ભાવનાઓમાં વૃદ્ધિ થશે. ગુરુદેવે જેમ કીધું અંતર્મુખ આત્મદશામાં શુદ્ધ આત્મ સ્વરૂપ છે ને, કર્મથી નિરપેક્ષ છે. કર્મ એ કોઈ દિવસ એ શુદ્ધ આત્માને સ્પર્શ્યા નથી, કર્મ કોઈ દિવસ આત્માને સુખી કે દુઃખી કરી શકતો નથી. આત્મા તો આનંદનો ભંડાર જ છે, પણ સ્યાદવાદની અપેક્ષાએ કર્મ એ ઘણી ઘણી ભાગ ભજવે છે. અને વર્તમાન કાળમાં તો મોટા ભાગે શું અપડાઉન જે આવે છે એ કર્મોના કારણે જ આવે છે. એક કર્મ સિદ્ધાંતમાં પ્રેક્ટિકલ 3 સૂત્રી છે, તમને 3 શબ્દો ખબર હશે. કર્મનો બંધ ખબર છે, કર્મનો બંધ, કર્મનો ઉદય, અને બંધ અને ઉદયની વચમાં જે શાંત પીરિયડ હોય એને શું કહેવાય? અબાધા કાળ. શું કહેવાય? યાદ રહેશે. આ 3 સૂત્ર પ્રેક્ટિકલી કેવી રીતે એપ્લિકેશન કરવા? કે બંધ સમયે ચિત્ત ચેત, એક સરસ મજાનું બોલો પ્રવીણભાઈ દેસાઈએ ગીત બનાવ્યું ને, કર્મો કરેલા મુજને નડે છે, કૈયું હિબકા ભરીને નડે છે, જીવ વાચા હું તો જીવાતું નથી, મરવા તું તો મરાતું નથી. કર્મો કરેલા મુજને નડે છે. અને બંધ સમય ચિત્ત ચેતીએ લોહીના આંસુ પાડીએ ને તો પણ જ્યાં સુધી સજા માફ ન થાય ત્યાં સુધી કર્મસત્તા એ આપણને છોડતી નથી. અને લોજિકલ વાત છે, આપણે એમ કહીએ ને, તમે બધા બહુ શાંત છો, બાકી પ્રશ્નો પૂછવા જોઈએ. તમે કહે ને કર્મસત્તાએ થોડું દયાળુ થવું જોઈએ કે ન થવું જોઈએ? અમે થોડુંક ભલે થોડીક વધારે, ક્યારેક ક્રોધ આવી જાય, હા ક્યારેક ઈર્ષ્યા થઈ જાય, ક્યારેક લોભ આવી ગયો, કંઈ વાંધો નહીં, અને થોડોક તો માફ ગયો યાર, કોરેલા એટલી સજા ગયો હતા. બોલો આપણે કર્મસત્તાને પ્રાર્થના કરીશું? લોજિકલી પ્રૂવ કરી દે. ચલો તમે એમ પ્રાર્થના કરી, હવે કર્મસત્તા જવાબ આપે છે. શું જવાબ આપે છે? કર્મસત્તા કહે છે કે તું જેવી પ્રાર્થના કરે છે ને
એવી દરેક જીવ મને પ્રાર્થના કરે છે કે અમારા દોષો માફ કરી દો. અમારા આ જગતમાં કોઈ ઓથોરિટિકલ સત્તા નહીં હોય, ચલો પોલીસ ન હોય, કોર્ટ ન હોય, તો આ દેશ બરોબર ચાલે? કોઈ પણ કંઈ પણ કરી બેસે, રસ્તા ઉપર ચાલવું પણ શક્ય ન બને, કાલે ઉઠીને શું થઈ જાય કંઈ જ કહેવાય નહીં. એટલે બીજા એટલે બધા માટે જો છૂટ થઈ જાય તો આ વસ્તુ ઇમ્પોસિબલ છે, કારણ કે આ જે વિશ્વ વ્યવસ્થા છે, કુદરત છે, આ વ્યવસ્થા સચવાઈ ન શકે. અને માટે જ બંધ, અવાધા અને ઉદય આ ત્રણ જે વસ્તુઓ છે, તો દરેકમાં શું શું આપણે જાગૃતિ રાખવાની છે. બંધ બંધ વખતે સાવધાની. જ્યારે જ્યારે આપણે ડગલે ને પગલે કંઈ પણ કરી રહ્યા છીએ, દરેક વખતે તપાસો કે કોઈ પણ જીવને મારા થકી પ્રોબ્લેમ તો નથી થતો ને, કોઈને હું અસમાધિમાં નિમિત્ત તો નથી બનતો ને, કદાચ મારો ક્રોધ તો મને નથી આવી જતો ને, કામ તો મને સતાવી. ડગલે ને પગલે અને આવી પણ જાય તો શું કરો? પશ્ચાતાપ રાખો કે ના, આ નથી જ કરવા જેવું અને ખરેખર છૂટવા જેવું છે. જો પશ્ચાતાપ રાખો તો બંધ ખૂબ હળવો થશે. બંધમાં શું કરવાનું છે? સાવધાની. અબાધામાં એટેક. અબાધા એટલે શું? કર્મોને ટાઈમ બોમ્બની ઉપમા આપવામાં આવી છે. આમ કર્ફ્યુનો માહોલ હોય અને તમારે આજુબાજુ ટાઈમ બોમ્બ હજી સુધી ફૂટ્યો નથી ને સમાચાર મળે, તમારા ક્ષેત્રમાં તમારે અહીંયા પરેલ વિકાસની આજુબાજુ તમને સાચવવાનું હોય અને સમાચાર મળે કે આ સ્કૂટરની નીચે ટાઈમ બોમ્બ લગાવવામાં આવ્યો છે, અને બધા જ પ્રયત્નો કરીએ કે ને એને નિષ્ફળ કરવાના, એટલે નિષ્ફળ કરવાના પ્રયત્નો જ્યાં સુધી ફાટ્યો નથી ત્યાં સુધી એને નિષ્ફળ કરવાના પ્રયત્નો કરવા, એ જ બુદ્ધિમત્તા છે. એટલા માટે આ કર્મ પણ ટાઈમ બોમ્બ. આજે તમે બાંધેલું કર્મ કદાચ તમે લાખ લોકોને અત્યારે વર્તમાનમાં સંજય રાઉત બહુ ચમકે છે ને પેપરમાં. શું કર્યું એણે? ગોરેગાંવની અંદર જે સ્લમ એરિયા હતો, બધો સ્લમ એરિયા ખરીદીને રીડેવલપમેન્ટના નામે ખરીદ્યો, પણ કોઈને જગ્યા આપતા નથી. અને એ રીતે જે એણે લોકોને ચૂસ્યા અને એ એરેસ્ટ પણ થયો, પણ કંઈ પણ કાવા દાવા કરીને શિવસેનાવાળાઓ એ લોકોને છોડાવી દીધું. અને સંજય રાઉત અને કેટલી પાર્ટીઓ કરીને દિવાળી મનાવી છે. મારો પ્રશ્ન છે કે જે નાના લોકો ઉપર એણે ત્રાસ ગુજાર્યો છે, છૂટી શકે? અત્યારે તો શાંત પડ્યો છે કર્મ, અત્યારે તરત ને તરત તીવ્ર હોય તો તરત ઉદય આવે, પણ શાંત. આ અબાધા કાળમાં શું કરવા જેવું છે કે રિફ્યુઝ ધ બોમ્બ. એને તમે કટ કરી દો, એટેક કરો, એવી ઉત્તમ આરાધનાઓ કરો કે તમારા જે કર્મો દલીકો બંધાયેલા છે એ ઓન ધ સ્પોટ શાંત થઈ જાય અને તમને ઉદય ના આપે. અને જ્યારે જ્યારે ઉદય આવી જ ગયો છે, તીવ્ર બીમારી કે ગરીબી, કોઈ પણ પોઝિશન આવી, અસમાધિ મારા જીવનમાં ન જ હોવી જોઈએ, એટલે ઉદયમાં સમાધિ. ત્રણ સૂત્રો યાદ રહેશે? બોલો. બંધમાં, ઉદયમાં, અરે અબાધામાં એટેક. પાછું બોલું છું, પહેલો નંબરમાં બંધમાં, આખું તમે બોલશો તો નામ પણ યાદ રહેશે. પહેલા નંબરમાં, સેકન્ડ નંબરમાં અબાધામાં એટેક, અને થર્ડ નંબરમાં ઉદયમાં સમાધિ. બીજો એક વર્તમાન કાળમાં એક ક્રેઝ નીકળ્યો છે. પહેલાં છે ને મોબાઈલનો ક્રેઝ ચાલુ થયો, અને પછી શું ક્રેઝ આવ્યો કે મોબાઈલ નહીં રાખવાનો તો અમે મોટા. બોલો, અંબાણીને પર્સનલ મોબાઈલ છે? કોણ ચેક કરવા ગયો હતો? નહીં, તમે તો મહાત્મા શું કરે છે, મહાત્મા બરોબર ગોચરી વાપરી કે નહીં વાપરી એનું ધ્યાન આપણે રાખતા નથી, પણ અંબાણી શું કરે છે એનું તો બધું ધ્યાન આપણે રાખીએ કે ન રાખીએ? હા, આજે અહીંયા ગયો નરેન્દ્ર મોદી, આજે અહીંયા ગયો, આવતીકાલે અહીંયા ગયો. અરે કોઈ કે તમને કીધું અમેરિકામાં ડગલું ને પગલું શું ભરાય ને, એ પણ એક નાનકડા કચ્છના ગામડામાં રહેનાર માણસને પણ ખબર પડી જાય એવી ટેકનોલોજી. બધા જ ફોરવર્ડ થઈ ગયા છે, કોઈને બેકવર્ડ રહેવું ગમતું?
બોલો ગમે છે કે નથી ગમતું? અમે પણ તમને ફોરવર્ડ જ કરવા માંગીએ છીએ. તૈયાર છો? શું ફોરવર્ડ શું થવાનું છે? લોકો આખી દુનિયા ત્રાસ આવે એટલે ઓયમાં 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 કરે છે. આપણે ફોરવર્ડ થવાનું છે. કેટલો એ ત્રાસ આવે હું હેરાન થવાનો નથી. બરોબર છે? આ ફોરવર્ડ છે કે નહીં? વ્યક્તિ કર્મ સત્તા સામેવાળો જેલર છે અને બહુ મોટી સત્તા છે. મારી સજા પૂરી થશે એટલે હું છૂટી જઈશ. આ સિદ્ધાંતને અપનાવીને એક એક નવો નીકળેલીની વાત કરતો હતો. ડિજિટલ મિનિમાલિઝમ. ડિજિટલ મિનિમાલિઝમ એટલે શું? કે આજના કાળમાં યુવા યુવતીઓથી માંડીને એક નાનકડા, તમે તો છે ને 9 મહિનાના છોકરા, ચલો હું બીજો પ્રશ્ન, સ્કૂલમાં તો 2 વર્ષે મોકલો પણ મોબાઈલ કેટલા વર્ષે આપો છોકરાઓને હાથમાં? કેટલા વર્ષના પણ એમ તો કહો. આટલા નાનકડા બાળકથી કરીને મોટાઓ પાસે તો મોબાઈલ નહીં હોય ને, કે આવટે પણ બુઢાઓ સુધી, બાળકથી કરીને બુઢા સુધી બધા એટલા બધા એડિક્ટ થયા છે. એક મિનિટનો ટાઈમ મળે તો તમે ગુરુ ભગવાનને કીધું ને અંતર યાત્રા કરો. શું કઈ યાત્રા કરો તમે? બહિર યાત્રા. વોટ્સએપ પર શું મેસેજ આવ્યા છે અને ન્યૂઝમાં શું અપડેટ છે, બધું બહિર યાત્રા કરો. એટલું બધું એડિક્શન મોબાઈલનું અને એમાં 5G શું આવી ગયું, બહુ ભયંકરમાં ભયંકર. આપણને વેટ કરો, એટલું ફાસ્ટ જોઈએ. અને આ ફાસ્ટ રેઝની કારણે કેટલા નુકસાનો થવાના છે. ચકલીઓ તો મુંબઈમાંથી ક્યારની ઉડી ગઈ, એને આપણું કામ અહીંયા છે જ નહીં. હવે હવે તો કબૂતરો પણ રહેશે કે નહીં બહુ મોટો પ્રશ્ન છે. આમ પક્ષીઓના કલરવો સંભળાય છે ને મુંબઈમાં, તારા તો દુર્લભ થઈ ગયા, ભલે દિવસે દેખાતા હોય પણ હવે તો પક્ષીઓ પણ દુર્લભ થઈ જવાના એવી પોઝિશન આવી ગઈ છે આ 5G ના કારણે. ખરેખર આપણા તરફથી એનો વિરોધ થવો જ જોઈએ. તટસ્થ બેઠેલો માણસ પણ ગુનેગાર છે કારણ કે વિરોધ કરતો નથી. તટસ્થ બેઠેલો તો આપણે શું વિરોધ કરી શકીએ? હું નહીં વાપરું અને મારા આજુબાજુવાળા કોઈને વાપરવા દઈશ નહીં. બોલો તમે ધારો તો કરી શકો કે ન કરી શકો? શું તમે આના કરવું હોય તો કરી શકીએ? આ કુદરત સાથે થતી અન્યાયો અનીતિઓ કુદરત શું જવાબ આપશે ને? મુંબઈ ઉપર આપત્તિઓના વાદળા આમ ફરી જ રહ્યા છે અને કદાચ આપણે આપત્તિઓમાં વિરોધ કર્યો હશે તો આપણે આપત્તિમાંથી બચી જઈશું. કદાચ કચ્છ જવું પડે તો કચ્છ નીકળી જાય ને એક દિવસે મુંબઈમાં કંઈ થયું, બચી જઈશો. અને કદાચ ન પણ બચ્યા પણ કર્મ સત્તા તો ક્ષણ ક્ષણનો હિસાબ રાખે છે. બોલો યસ વાળા, અમારા સેશનના બધા યુવાન યુવતીઓ આટલું નક્કી કરશે? નો 5G. વી અપોઝ 5G. નો 5G નહીં, વી અપોઝ 5G. આટલું તો કરો. ચલો શું ફરક પડે? ચલો 4G અને 5G માં ફરક શું પડે? મને છે ને સમજણ ઓછી પડે એટલે તમને પૂછું કરી ગયું. કંઈ ફરક, 1 મિનિટનો ફરક. અને એમાં આપણે ટાઈમપાસ કરવામાં તો કેટલીય મિનિટો પસાર કરી દે. 5G એટલે એવું નથી કે મનુષ્ય ભાવની દુર્લભતા બહુ સમજાઈ ગઈ છે કે 1 મિનિટ પણ વેસ્ટ જશે તો અમારું મનુષ્ય ભાવ ગયું અને એટલે ફાસ્ટ. એવું નથી 5G નો અર્થ. બહુ ખતરનાક. અને એ એડિક્શનમાંથી દૂર થવા માટે ઘણા બધા એપ્લિકેશન્સ આવી ગયા છે. એપ્લિકેશન શું કામ કરે? તો તમે એ એપ્લિકેશનને તમારા મોબાઈલમાં લઈ આવો ને તો જે ફાલતુમાં તમારું એડિક્શન હતું, જે વગર ફોકટના એપ્લિકેશનો, એક પ્રશ્ન પૂછી લો. નહીં પ્રશ્ન પૂછવાના એટલે બધે તમે ડરી જાઓ, એવું કેમ? ચલો યુઝફુલ યુઝ મોબાઈલનો વધારે થાય કે ફોકટનો યુઝ વધારે થાય?
અને પાછું છે ને એક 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 મિનિટ આપણે એક મિનિટ આમ ઉપડે ને એક એક મિનિટો ઘણી થઈ જાય. હવે છે ને એક કામ કરો, એક સ્વાધ્યાયની ચોપડી સાથે રાખવાની, અથવા તો આમ અંતરયાત્રા જેવો ટાઈમ મળે એટલે આમ બુક લઈ લેવાની. મહાપુરુષો થાય ને એક એક સમયની મૂલ્ય. આ મોબાઈલ એ જગતમાંથી મહાપુરુષોને ખતમ કરવાની એક સાજિશ છે, અને એ સમજી લેવા જેવી બાબત છે. અને એટલા જ માટે હવે ફોરેનરો બી જાગૃત થાય છે કે હવે લોકોને આ એડિક્શનમાંથી દૂર કરશું તો કોઈક સારો વ્યક્તિ પાકશે, અને તો કોઈક કંઈક બુદ્ધિશાળી પાકશે. બાકી તો બધાની બુદ્ધિ, બધાના હૃદયો. હવે એક બહુ કોમેડી વાત આવી વચમાં, પ્રોગ્રામમાં ખુરશીઓ રાખી છે કે નથી રાખી? ખુરશીઓની જરૂરત નથી. તો પેલા સામેવાળા ભાઈએ પૂછ્યું કે વૃદ્ધો આવશે તો ખુરશીઓની તો જરૂર પડશે ને? અને ઓલાએ કીધું, અરે હવે તો વૃદ્ધોને ખુરશીઓની જરૂરત નથી પડતી, ખુરશીઓ કોને જોઈએ છે? હા યુવાનો આવે ને, યુવાનોને શું જોઈએ? અમારા તો બધા સારા. કહેવાનો ભાવાર્થ એ છે, આ એક એક આવતી ટેકનોલોજીઓ શરીરથી માંડીને શારીરિક નુકસાન, આધ્યાત્મિક નુકસાન, પારાવાર નુકસાનોનું કારણ છે. મારે કોઈના માટે નેગેટિવ કે નેગેટિવિટી પ્રસારવી નથી, પણ વી આર પોઝિટિવ. આપણે પોઝિટિવલી એનો અપોઝ કરી અને આપણા જીવનમાં, આપણા સંતાનોના જીવનમાં અને આપણા ફૂલ ફેમિલી ફ્રેન્ડ સર્કલ એ સાથે સર્વના જીવનમાંથી આ એડિક્શનો, આ આ નુકસાનો, અને આવા તમને કહી શકું તો ફ્રીડમ. એપ્લિકેશનના નામ પણ કેવા સરસ છે, તમે જોજો, ફ્રીડમ. પછી કોલ્ડ ટર્કી, રિસ્ક્યુ ટાઈમ. હા રિસ્ક્યુ ટાઈમ કેટલો, રિસ્ક્યુ એટલે કોને કહેવાય? છૂટી જાય ને જેલમાંથી છૂટે ને, હવે લોકોને મોબાઈલ જેલ લાગે છે. અને એમાં અનુભવો પણ ટાકેલા છે કે ના હવે આ પછી. એટલે વિગેરે વિગેરે એપ્લિકેશન એવા છે કે એ તમારા મોબાઈલને એવી રીતે લોક કરે કે તમારા યુઝફુલ એપ્લિકેશન ખુલ્લા રહે અને બાકીના બધા એપ્લિકેશન ધીરે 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 બંધ થાય અને તમને તમારા માટે ટાઈમ મળે. જો કર્મસત્તા થોડી ફેવરમાં છે આપણી, અને 5G ને ઓપોઝ કરશો તો બહુ ફેવરમાં છે. બોલો કરવાના છો? કહેવાનો ભાવાર્થ એટલો જ છે, સજા આપણને ટૂંકી જોઈએ છે, પણ અપરાધો તો આપણે ચાલુ જ રાખવા હોય. તો એક વસ્તુ સમજી લો, અપરાધો ચાલુ રહેશે તો સજા ટૂંકી થવાની. યુઝફુલનું ડેફિનેશન શું? એ તો હવે મારે બધાને પર્સનલી પૂછવું પડશે. બોલો યુઝફુલ એટલે શું? કેટલું યુઝફુલ? કદાચ તમને હું તો કહું છું, જેટલું છૂટાય ને એટલું છોડી દો. ધંધામાં પણ શા માટે મોબાઈલ જોઈએ? અચ્છા મારે એક પ્રશ્ન છે, આપણા સાહેબ છે ને એમને દીક્ષાને 50 વર્ષ પૂરા થવાના છે, એમણે પોતાના જીવનમાં મોબાઈલને જોયો સુદ્ધા નહોતો 50 વર્ષ પહેલાં. મારે પૂછવું છે, 50 વર્ષ પહેલાં મોબાઈલ નહોતો તો માણસો જીવી શકતા હતા કે નહોતા જીવી શકતા? નહીં, અવાજ નથી આવતો. અરે તમારા કરતાં સારું જીવતા હતા એમ કહો, સારું જીવતા હતા. અને આપણે આ બધા ગેજેટ્સના કારણે પોતાના લાઈફને બરબાદ કરવાના રસ્તે આગળ આગળ વધી રહ્યા છીએ. સમજાવનારાઓ પણ ઓછા છે, પણ તમે બધા સમજાવનારાના ટચમાં રહેશો? બોલો અમે યસ, આમ ખાલી યસ આવે ને એટલે આપણું તરત ફાઇનલાઇઝેશન થઈ જશે ને. હવે હવે આમાં તો યસ પાડો, હવે પાક્કું? અવાજ ઓછો આવે છે. થેન્ક યુ. જીનાતના વિરુદ્ધ કંઈ બોલાયું હોય, ખરેખર કહીએ છીએ કે જેટલું બને એટલું ધર્મમાં મન અને આત્માને ડૂબાડી રાખો. કદાચ તમે ધંધો કરવા જાઓ છો, કદાચ તમે, અને ભગવાને એમ નથી કીધું કે આખો દિવસ ઉપાશ્રયમાં બેસી રહો. ગૃહસ્થ માટે બધા જ કાર્યો ઉચિત રીતે પ્રભુએ બતાવ્યા જ છે. એવું કંઈ નથી કે પૈસા ન કમાવાય, પણ બધે ઠેકાણે કેટલું જરૂરી છે, કેટલું અનિવાર્ય છે. આપણે કેવું છે, ધર્મ અનિવાર્યપણે કરતા હોય ને જોર જોર, ફ્રેન્ડ ઊંધો તો હલવો. કેટલા એવા છે, હમણાં ફ્રેન્ડ્સ છે એટલે આવ્યા છે. હા કંપની તો જોઈએ ને, સારું છે, પણ સારું ફ્રેન્ડ્સ અહીંયા લાવે છે એટલે સારું છે.
ફ્રેન્ડ ઊંબો દો વનબો ધર્મ કરેલા અને ધંધો કરેલા એમાં થોડી કઈ ફ્રેન્ડ જોઈએ તો કરવો જ પડે એની બદલે હવે વ્યાખ્યાઓ ડેફિનેશન્સ ચેન્જ કરવાની છે ધર્મ તો કરવો જ પડે અને ધંધો તો ચાલે હોય તો એ ચાલે ને ન હોય તો એ કેમ ચાલે હવે બોલતા નથી હું કોઈ કેમ હવે સાથ છોડી દીધો બોલો ધર્મ તો જોઈએ જ અને ધંધો હોય તો પણ ચાલે અને ન હોય તો પણ કારણ કે જે જે પણ આપણી ભૌતિક આધ્યાત્મિક કે કોઈ પણ પ્રકારની સમૃદ્ધિ છે એનું એકમાત્ર કારણ હોય એકમાત્ર કારણ હોય તો ધર્મ છે પ્રભુ છે દેવગુરુ છે અને એ દેવગુરુના સંગતિમાં રહી એ દેવગુરુના સાનિધ્યમાં રહી આવા ભયંકર કર્મો એકવાર રિપીટ કરાવી દઉં પ્રેક્ટિકલ કર્મ થિયરી હાઉ ટુ પ્રેક્ટિસ કર્મ થિયરી ઇન અવર લાઈફ બોલો નંબર એક શું કરવાનું બંધમાં નંબર ટુ અબાધામાં એટેક અને નંબર થ્રી ઉદયમાં સમાધિ આ ત્રિપદી દ્વારા આપણે સૌ ખૂબ જ ઉન્નતિના માર્ગે આગળ વધી અને આપણા જીવનને એક એવી હાઈટ સુધી પહોંચાડીએ કે લોકો આપણને એક ટાર્ગેટ બને કે મારે પણ આના જેવું બનવું છે એક રોલ મોડલ લોકો આપણને બનાવે એવી એક હાઈટ સુધી આપણે સૌ એક ક્વેશ્ચન છે બોલ કેટલો સરસ ક્વેશ્ચન છે એકદમ તમે જેલરને બરોબર રીતે સમજી ગયા એકદમ તમે જ સમજ્યા ભાઈ આવો અર્થઘટન નથી કરવાનો નહીં શાસ્ત્રકાર ભગવંતો ફરમાવે છે કે પોતાના માટે નિશ્ચયને એનું અવલંબન અને બીજાના માટે વ્યવહારને એનું અવલંબન સામા વ્યક્તિને જેલર તરીકે તમારે જોવો એટલે એની અંદરની ક્રોધ આદિને નહીં જુઓ એને કોણ નિયુક્ત કરનાર અચ્છા હવે બીજું તમને કહું તમારી જાત તમારા હાથમાં છે કે કર્મ સત્તાના હાથમાં છે જાત એ પોતાના હાથની વાત છે પુરુષાર્થ કરો તો તમારો ક્રોધ દબાવી શકે પણ કેટલાય ધમ પછાડા કરો સામેવાળાનો ક્રોધ દબાવી શકવાની તાકાત તમારામાં ક્લિયર રહેશે આટલી વાત એટલે એ કર્મ સત્તા ના લીધે મારા ક્રોધ કર્યો કોઈએ મારા ઉપર બરોબર હવે મને મેં એના સામે ક્રોધ કર્યો છે તો કાં તો એનો બંધ હશે ને કાં તો કઈક તો છે તો મને આવતા ભાવ નું જયારે કરવાનું આવશે સીમિત કરવા હોય અહીંયા જ પૂરું કરવું હોય ચલો એક પ્રશ્ન તમને પૂછી લો કે જે કેદી છે અને કોર્ટે સજા કરી છે જેલરને કે આને ફટકા મારવાના હવે ફટકા મારે છે અને ઓલો સામે વિરોધ કરે કે તું કેતેથી જેલર છે વ્યો આવું જેલર અહીંયા અને ઓલો ફટકા હાથમાં લઈને જેલરને ઠોકવા લાગે બોલો સજા વધે કે ઘટે અચ્છા પેલા બીજો પ્રશ્ન પૂછી લો સજા વધારવી છે કે ઘટાડવી છે પાકું છે લો કિયા જાય તો પછી તમારે અહીંયા જ આ કાર્યક્રમ પૂરો કરવો પડશે અને જો આની લિંક તમે પોતે આગળ ચલાવી તો એનો મતલબ એ છે કે તમને સજા ઘટાડવામાં નહીં પણ સજા વધારવામાં ઇન્ટરેસ્ટ છે પાછું પૂછી લઉં સજા વધારવામાં ઇન્ટરેસ્ટ છે કે ઘટાડવામાં ઇન્ટરેસ્ટ છે પૂરું કરો ને વાર્તા થઈ પૂરી અને આ કે જે કેળો વેસે કયો પાછા કોઈને મો ઉપર કહેતા નહીં તું તો જેલર રહીએ એમ નહીં કહેતા પાછા પણ આમ રિપીટ પોતે અંતર્મનમાં કરજો કે જેલર જેલર વાંધો નહીં કરે છે મારી જ ચાલો પ્રશ્ન હવે કર્મ આઠ ટાઈપ છે
તમે જે કીધું કર્મનો બંધ અને પછી જે અભાતા કારણ, તો આપણને કેમ સમજ પડે કે અટેક કરવાનું છે તો કયા કર્મનું, જે તમે કીધું ને તમે કાંઈ ને કાંઈ એવું કરો કે જેનાથી કર્મો શાંત થાય, તો કયા ટાઈપના કર્મો હોય ને કયા ટાઈપથી? જો હું તમને કહું, આ કર્મ થિયરીની અંદર એવી ઘણી ઘણી બાબતો આવતી હોય છે કે તમે ઉત્કૃષ્ટ પ્રકારે પ્રભુ પૂજા અથવા ઉત્કૃષ્ટ પ્રકારે જ્ઞાનની આરાધના પણ કરો ને તો બધા જ કર્મોને ધક્કો લાગે. એટલે જે કરો તે ઉત્કૃષ્ટ જો કરો. અચ્છા, અબાધા ચાલે છે એની ખબર કેવી રીતે પડે? નિરીક્ષણ કરતા હોઈએ, એક વસ્તુ સમજી લેવી, આ સાધનાની જે વાતો છે નિશ્ચય ને એની વાતો છે, અને જીન શાસન કોઈ દિવસ એક પાયા ઉપર ટકતું નથી. એકલું નિશ્ચયને તમે પકડીને ચાલો તો પણ તમે થાપ ખાઓ, અને એકલા વ્યવહારને પકડીને ચાલો તો પણ થાપ ખાવાના પ્રસંગ આવે. પણ જ્યારે તમે સાધનામાં બેઠા છો અને હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન છું, આત્મા છું, આત્મા છું, આત્મા છું કરીને બેઠા, હવે જે વિચારો આવે છે એ ઉદય છે, એ આવવાના છે ને જવાના છે, એને તમે ઇન્ટરફિયરન્સ ન કરો કે આ મારા બંધ કેમ કરે છે. હવે સમજો કોઈના ઉપર ધ્યાનમાં ગુસ્સો આવી ગયો કે હિમુ કેળો કોલા છે, એને આવવા દો ને જવા દો, હું શુદ્ધ છું. એ સમયે કેમ ધ્યાનમાં બેઠો છું ને અત્યારે હું શુદ્ધાત્મા છું એવી મારી માન્યતા છે, બરોબર છે? શુદ્ધાત્માને કોઈ પણ પ્રકારના કર્મો લાગતા નથી, શુદ્ધાત્માને કોઈ પણ વિચાર આવતો નથી, શુદ્ધાત્માને કોઈના ઉપર ક્રોધ આવતો, ક્લિયર છે? જ્યારે તમે પોતાને શુદ્ધાત્મા માનો છો ત્યારે એ તમારા માટે ઉદય છે, ઉદય આવ્યો છે, અસ્ત પણ થવાનો છે, જવા દો, આવ્યું છે, જવા દો, બરોબર છે? ખ્યાલ રહેશે આટલો. પણ બાકી 24 મિનિટને છોડીને કેટલી બાકી રહી? 24 કલાકમાંથી 24 મિનિટ કાઢો તો જલ્દી, કેલ્ક્યુલેટર જોઈશે. ચલો જે હોય તે કેટલા, અલગ અલગ આંકડામાં જવાબ આપો છો. પણ એ સમયોમાં 24 મિનિટને છોડીને સમયમાં વ્યવહારમાં જઈએ ત્યારે ગુસ્સો ન જ આવવો જોઈએ એટલી જાગૃતિ. બાકી ક્યાંક ને ક્યાંક આપણે આપણી આત્મા સાથે ઠગાણપણું કરી દઈશું. જો મને કંઈ થતું, મને ગુસ્સો આવે છે તો એ કંઈ નહીં અને હું ક્ષમાશીલ, એમ ન ચાલે. ગુસ્સા ઉપર પ્રહાર થવો જ જોઈએ, કારણ કે એ ગુસ્સો એ મારો બંધ કરાવી રહ્યો છે, એ ઉદય નથી. ખ્યાલ આવશે આટલો બંધ અને ઉદયમાં ફરક? બીજો શું પ્રશ્ન હતો? અપાતાકાળ ચાલુ છે, ખબર કેવી રીતે પડે? બધા હમણાં કીધું ને મને, મજામાં છીએ ને સાતામાં છીએ, હમણાં તમારા બધાનો અબાધાકાળ ચાલે છે, પૈસા કમાવા માટે 2 કલાક ઓછા આપજો. ઓછા આપશો તો ચાલશે એમ નહીં કહું, ઓછા આપજો, કારણ કે અબાધાકાળમાં પૈસા કમાવવું એ મોટું કાર્ય નથી. મોટું કાર્ય એ છે કે કર્મ ઉપર એટેક કરવાનો છે, અને કર્મ ઉપર એટેક કરવાનો એક જ કોઈ ઉપાય હોય તો એ છે ધર્મમાં આત્માને રંગવો અને ધર્મથી આત્માને રંગવું. ખ્યાલ આવશે? ધર્મમાં તમે ઇન્વોલ્વ થાઓ. રોજ ઉપાશ્રયમાં ગુરુવંદન કરનારા કેટલા હશે આમાંથી? બહુ ઓછા. પણ આપણે દેવ અને ગુરુથી આટલા બધા છૂટા રહીશો તો આપણા મગજને કોણ સાચવશે? ક્યાંય ને ક્યાંય ગયા જશું આપણે. હા, બધા બહાર તો શું ઓફર કરશે? કાં તો દારૂની બોટલ ઓફર કરશે, અને કાં તો નોનવેજ ઓફર કરશે, કાં તો સ્મોક ઓફર કરશે. લોકો પાસે બીજું છે જ શું? અને લાસ્ટ ટાઈમ આવેલી એક વાત બહુ મને ગમી ગઈ, બોલો, આ બધા નશા કોણ સેવે? જે દુઃખી હોય એ નશા સેવે. એટલે જગત આખું દુઃખમાં રિવાઈ રહ્યું છે, અને જે ઠરવાના સ્થાનો છે એમાં આપણે પગ પણ ન મૂકતા હશું તો આપણને દુઃખમાંથી, અશાંતિમાંથી, બીજો એક મોટો પ્રોબ્લેમ આજનો છે સ્ટ્રેસ, આ સ્ટ્રેસમાંથી આપણને બચાવશે કોણ? જો દેવ ગુરુના સાનિધ્યમાં આપણે આવતા નહીં હોઈએ તો. એટલે ખૂબ જ સમજવાની વાત છે. હજી કોઈ પ્રશ્ન બાકી રહે છે? બધું ક્લિયર થઈ ગયું છે? હવે પ્રશ્ન નથી તો બીજો પ્રશ્ન તો એ પૂછવો પડે ને.
બધું જ ક્લિયર તમને સાધના કરવી હોય તો એનો સૌથી મોટો એક નિયમ છે કે સદગુરુ ભગવંત માથે હોવા જ જોઈએ. જો સદગુરુ નથી તો આપણે સાચી સાધના પણ કદાચ આપણા છેતરી પિંડી માટેની થઈ બનશે. એટલે સદગુરુની માથે હાજરી અનિવાર્ય, સાધનામાં અનિવાર્ય છે. અને જો એ ન હોય તો આપણે સાધના માર્ગમાં નક્કી નહીં કરી શકીએ કે હું મારી જાતને છેતરું છું કે આગળ લઈ જઉં છું. એટલે જે મુમુક્ષુઓ હોય, જેને તીવ્ર મોક્ષની ઈચ્છા હોય, સાધનાની અભિપ્સા હોય, એમણે જલ્દીમાં જલ્દી પોતાના મસ્તકે એક સદગુરુ ભગવંતને બિરાજમાન કરી અને એમની આજ્ઞા મુજબ એક એક ડગલું માંડવું જોઈએ. એ વ્યક્તિ કદાચ બહુ આગળ નહીં પણ જઈ શકે ને, તો પણ એ આગળ હશે. અને કેવા તો આગળ ગયેલો વ્યક્તિ એ આગળ વધ્યો કેવાશે, ખ્યાલ આવી જશે આટલો. ચલો, જીનાગના વિરુદ્ધ કંઈ બોલાયું તો હાર્દિક મિચ્છામી કડમ. ચલો બેમ, એક જ અર્થ ની અંદર એ આપણા કર્મ મુજબ આવે છે અને જે આપણને એની સામે પ્રહાર કરવાનો છે એ આપણને પર્વમાં લઈ જશે. એ પ્રહાર કરવો કે ન કરવો એ સીધી ને સરળ વાત આપણા અંગની છે કે આપણા આત્માને આપણે કેટલો શાંત રાખી શકીએ. ધ્યાન યોગ દ્વારા પણ આચાર્ય ભગવાનજી કહ્યું આપણને, અને જે આપણને કોઈ ગુસ્સો કરે છે, કોઈ ક્રોધ કરે છે, એ આપણા ઉપર ઉપકાર કરી અને આપણા કરેલા કર્મોને ઓછા કરે છે. પણ સામે એની સામે જો આપણે પ્રહાર કરીએ તો આપણે પણ આવતા ભાવ માટે આ જ કર્મને આપણે આગળ આગળ લઈ જશું. એટલે હું આજની અંદર સમજ્યો છું. એટલે ખૂબ જ સરસ મજાની હજી આજની શિબિર અને યશનું આજે બીજું સેશન ખૂબ જ સફળતાપૂર્વક અને સારા રીતે આપણે ઉજવ્યું છે. ખૂબ જ સારી રીતે પૂજ્યશ્રીને આપણે માણ્યો છે અને જ્ઞાનની અંદર પણ આપણે એક ડગલું આગળ ગયા છીએ. એવું જો કોઈને ભાવ થતું હોય તો આગળ પણ પૂજ્યશ્રીને વિનંતી કરીએ, સાહેબ બીજું સેશન હોય ત્યારે ત્રીજા સેશનની જાહેરાત થાય એવું આપ અનુકૂળતા હોય તો જાહેરાત કરજો. કદાચ ત્રીજું સેશન થાય તો ચોથા સેશનની જાહેરાત થાય તો શું છે કે પ્રચાર કરવા માટે પણ થોડોક સમય, પછી ચોથાની જાહેરાત એ સમયે થાય તો શું છે કે આ જેટલું આવે છે એટલું આવશે અને વધાર તો આવે એવી આપને પણ વિનંતી છે. અત્યારે જે પણ અહીં પધાર્યા છે 15-45 વર્ષની દરમિયાન તથા બહારથી કોઈ પણ મહેમાન પધાર્યા હોય, કદાચ આ ઉંમર વયની અંદર ન હોય પણ બહારથી કોઈ પણ પધાર્યા હોય, તો એની દરમિયાન સાદર ભક્તિ શ્રી વર્ધમાન ચિત્તાંબર મૂર્તિભાઈ જૈન સંઘ પરેલ મધ્યે સામે ત્રિશલા ભવન હોલ છે અમારો જ, તો સામે ત્રિશલા ભવન હોલની અંદર રાખવામાં આવેલી છે. દરેકને સાધનની ભક્તિનો લાભ આપવા માટે વિનંતી. અને ખરેખર આજે આપ અહીં પધાર્યા છો અને સંઘના પુણ્યોદયને પણ આપણે જાગૃત કર્યું છે, એ બદલ ખરેખર આપનો શ્રી સંઘ હંમેશા ઋણી રહેશે. અને આગળ પણ જ્યારે પણ પૂજ્યશ્રીનું સેશનનું આવે, જ્યારે યુથ સેશન આવે, એન્વાયરમેન્ટ સેશન આવે, યસ સેશન આવે, ત્યારે આપણે સામેથી આપણું ફોર્મ ભરી અને આપણે આપની હાજરી આપશું એવું કોલ આપી આજે આપણે અહીંયાથી રજા આપશું. હમણાં તો સળંગ પ્રોગ્રામો ગોઠવાયેલા છે કુદરતી પ્રસંગો. ઠેક 9મી ડિસેમ્બર સુધી 9મી ડિસેમ્બરના વિરાર પરમાત્મા પાર્કમાં શિલાન્યાસ છે અને ત્યાર પછી લગભગ 1.5-1.5 મહિનો વિરારની આજુબાજુમાં લગભગ આગાશી કદાચ ત્યાં અમારી સ્થિરતા હશે. ત્યાં સાધુ ભગવંતોના યોગોદ્વહન મહાનિષેધ સૂત્ર ઉત્તરાર્ધ સૂત્ર વિગે થવાના છે. એટલે ત્યાં ગોઠવવું હોય તો તમારે લાંબુ પડે બહુ. એટલે અત્યારે કઈ ફિક્સ નથી કહેવાતો. અવસર જ્યારે અમને અનુકૂળતા હોય ત્યારે જણાવજો અને અમને આખા સભાને આ પરિષદને પણ આપનો લાભ મળે એવી આપને વિનંતી. આ પ્રસંગે હર્ષગુણાશ્રી મહારાજ સાહેબ, મોહન ગુણાશ્રી મહારાજ સાહેબ પોતાના સહજ પરિવાર સાથે અહીં પધાર્યા સાહેબ, તો ખરેખર સંઘ આપનો સદે ઋણી રહેશે. અને ખૂબ ખૂબ આપનો આભાર. હવે અંજન સલાકા બાજુ સાહેબ આગળ વિહાર કરો છો, પાછા આવતા આવતા ઓછામાં ઓછા 3-5-7 દિવસ પરેલ સંઘને આપો એવી આપને પણ ખાસ વિનંતી છે. હું તો પરેલનો છું એટલે હું વિનંતી કરી શકું તો આપને ખાસ વિનંતી. આવતીકાલે સવારે જે પણ નજીકથી આવ્યા છે, જે નજીકના ક્ષેત્રમાંથી આવ્યા છે, આવતીકાલે સવારે પણ પૂજ્યશ્રીનું વ્યાખ્યાન રહેશે. તો જેમને પણ અનુકૂળતા હોય આવતીકાલે સવારે બરાબર 9:15 કલાકે અહીંયા પધારવાનું છે. તો સર્વેને સમયસર પધારવા માટે તમને વિનંતી. 21 તારીખના ચાલુ ની વચ્ચે અંજન સલાકાનો સ્વિચ બંદરમાં અને 23 તારીખના મારે પહોંચ્યું છે ઘાટ કોપર. ત્યાં 106 ઉડીનું પારણું પણ છે ક્ષાવિકાનું અને 23-24 અને 25 તારીખ 3 દિવસ
ત્યાં ખાસ કરીને મુખ્યત્વે સાધુ સાધી ભગવંતો માટેનું જ્ઞાન સત્ર છે. પાછું છે હા બસમાં જ એક વાત આવી હતી કદાચ મૃત્યુ રે, પણ હમણાં જ સવારના જ સમાચાર મળ્યા છે. હસ્તલિખિત પ્રતો જે પાછી દેવનાગરી લિપિ એને કેવી રીતે ઉકેલવી એની સમજણ આપવા માટે અમદાવાદથી ખાસ કરીને એક ના જાણકાર બેન એ આવવાના છે. એટલે પાછું હવે થકી છે 23-24-25, 26-29 વડાલામાં મહોત્સવ છે. સંઘને 50 વર્ષ પૂરા થયા અને રજા પણ છે, અને ત્યાર પછી સીધું 9 તારીખે ત્યાં પહોંચવું છે વિરાર. એટલે હમણાં કાંઈ આગળના સેશન માટે લક્ષમાં રાખજો. બીજું સેશન પણ મારામાં ભાવના તો છે કે રોજ દર રવિવારે રહે પ્રમાણે ગોઠવા છે પ્રમાણે જરા થશે પછી શાંતિ શાંતિ સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ, એવી મંગલ ભાવના પૂર્વક નમો હરિહંતાણ નમો નમો આયરિયાણ નમો લોએ સબ સાહુણ એસો પંચ નમો કારો સબ પાવ પણ સણો મંગલાણં ચ સબે સે પરમં હોઈ મંગલ નમો હરિ અંતાણ નમો સિદ્ધાણ નમો આયરિયાણ નમો ઉપજાયાણ નમો લોએ સબ સાહુણ એસો પંચ નમુકારો સર્વ પાપ પ્રણાશનો મંગલાણં ચ સવેશે પરમં હોઈ મંગલમ નમો હરિહંતાણ નમો સિદ્ધાણ નમો આયરિયાણ નમો ઉપજાયાણ નમો લોએ સબ સાહુણ એસો પંચ નમુકારો સબ પાવ પણ સણો મંગલાણં ચ સવેશે પરમં હોઈ મંગલમ.